માતાજી. શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. તમે બધા તમારા ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય સાથે ફરીથી 7મા ચેપ્ટરના બીજા પાર્ટમાં મારી સાથે હાજર થઈ ગયા છો અને મને ખૂબ આનંદ થાય છે. કારણ કે બહુ બધી સુકૃતિઓ હોય તો લેવલ 2 માં આવવાનો મોકો મળે. લેવલ 1 ઘણા બધા કમ્પ્લીટ કરે, લેવલ 2 માં નથી આવતા. તો બહુ બધી સુકૃતિઓ હોય, સંતો આશીર્વાદ હોય, ભગવાનની અહેતુકી કૃપા હોય, નિષ્કારણ કૃપા હોય તમારા ઉપર, તો તમે લેવલ 2 માં આવીને કન્ટિન્યુ કરી શકો. લેવલ 2 ઘણા બધાનું સ્કીપ થઈ ગયું, કન્ટિન્યુ નથી થતું. તમે બધા એ સુકૃતિઓના સ્વામી છો, તો તમને બધાને હું વંદન કરું છું. અને આપણી સામે અત્યારે આપણા શ્રી શ્રી રાધા ગોવિંદજી છે. બધા એમને વંદન કરો કે આજનું ચેપ્ટર આપણને ખૂબ સારી રીતના સમજાઈ જાય અને હું પણ સારી રીતના સમજાવી શકું. કારણ કે એકમાત્ર એમની જે કૃપા છે એનાથી જ આ શક્ય બને છે. બાકી કોઈ વિદ્વાન, કોઈ એમ કે ભૌતિક રીતના ગમે એટલો આગળ પડતો હોય, પીએચડી કરેલું હોય, તો પણ આ ભગવાનનું જ્ઞાન સમજાવી શકવા સક્ષમ નથી. ખાલી ભગવાનની એકમાત્ર અહેતુકી કૃપા છે, નિષ્કારણ કૃપા છે, એનાથી આ શક્ય બને છે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્તો શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નમનિષ્ઠદાસ પ્રભુ, કે જેમના દ્વારા આપણને આ જે જ્ઞાન ગંગા આપણા ઘરે સુધી પહોંચે છે 1 રૂપિયાના ખર્ચ વગર. તમે વિચાર કરો, એટલું સહેલું નથી. આખા વિશ્વની અંદર 1 રૂપિયાના ખર્ચ વગર બધાને આ બરાબર આટલા બધા ટીચરો, બેકગ્રાઉન્ડમાં આટલા બધા વોલેન્ટિયર્સો, બધા નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. આ નાનો એવો પ્રોજેક્ટ નથી, ખૂબ મોટો પ્રોજેક્ટ છે, ખૂબ મોટો પ્રોજેક્ટ છે. છતાં ભગવાનની કૃપાથી અવિરતપણે છેલ્લા 2-2.5 વર્ષથી કન્ટિન્યુઅસ ચાલે છે. તો આવા બધા જે ભક્તોની જે ઈચ્છા છે, નામનિષ્ઠદાસ પ્રભુની જે ઈચ્છા છે, જયા પતાકા સ્વામીજી મહારાજની જે ઈચ્છા છે, કે આપણે ભગવાનનું જે જ્ઞાન છે એને ફેલાવીએ, તો એ બધાની ઈચ્છાઓ આપણે પૂર્ણ કરીએ. તમે બધા પણ અહોભાવી થાય અને આ જ્ઞાનને સ્વીકારો, એવી મારી ઈચ્છા છે. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગરજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વિશ્વાનુસુતે દેવી प्रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण एवरीवन. थैंक यू सो मच फॉर जोइनिंग. हरे कृष्णा. स्वागत है. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. थैंक यू सो मच. કાલે આપણે 7મું ચેપ્ટર ચાલુ હતું, 15મા સુધી આપણે કાલે કવર કરી લીધું છે. તો તમારી સામે અત્યારે સ્લાઇડ બધી એક પછી એક ટર્ન થાય છે, તમે જોતા જાઓ. બરાબર, ભગવાન એવું જ્ઞાન આપે છે કે ભાઈ આના પછી તારે કઈ જાણવા જેવું નથી. આપણે ત્રીજા શ્લોકમાં જોયું તો હજારોમાંથી કોઈ એક મનુષ્ય છે એ સિદ્ધિ પામે અને પછી એમાંથી કોઈ એક કૃષ્ણને જાણવાનો પ્રયત્ન કરે. તમે બધા એમાંથી છો. અમારો ફેવરિટ શ્લોક છે. બરાબર. પછી ભગવાન એની શક્તિની વાત કરે છે. ભગવાન કહે છે કે ભાઈ મારી પરાશક્તિ કઈ છે અને મારી અપરાશક્તિ કઈ છે. તો અહીંયા જે તમારી સામે જે પિક્ચર છે એ ભગવાનની અપરાશક્તિ છે. પછી ભગવાનની પરાશક્તિ છે, ભગવાન કહે છે કે મારી એક ચડિયાતી શક્તિ છે, જીવ છે. ભગવાન કહે છે કે બધાનો જે કઈ ઉદ્ભવ થાય છે, બરાબર, એ આ બે માંથી જ આવે છે, પરાશક્તિ અપરાશક્તિ. અને બધાનું ઉદ્ભવનું ઉદ્ગમ સ્થાન ભગવાન કેવું છું, ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, વોટ એવર, બધાનું ઉદ્ભવ સ્થાન
સૌથી ઉપર હું છું, બરાબર. સ્પોટલાઇટ કરી દઉં છું, એક જ મિનિટ. તો ભગવાન ક્લિયરલી કહે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી, બરાબર. આવા બધા શ્લોકો અને આવું બધું ટ્રાન્સલેશન જોઈને ઘણા બધાને પેટમાં દુખાવો પડતો હોય છે. પછી ભગવાનને કઈ રીતના યાદ રાખવા, તો ભગવાન આપણે એની અલગ અલગ ટેકનિક આપે છે, બરાબર. અને ભગવાન કઈ રીતના સર્વવ્યાપી છે એ આપણને સમજાવે છે. આપણે જોઈ ગયા હતા, બરાબર. બહુ ડિટેલમાં કાલે બધું મેં તમને સમજાવી દીધું કે ભગવાન ક્યાં ક્યાં છે, બરાબર. ભગવાન કેવું બળ છે એ ભગવાન છે એ આપણને સમજાવે છે, બરાબર. બધું ભગવાનમાંથી આવે છે, પણ ભગવાન છે એ ગુણોને આધીન નથી. પછી ભગવાન કહે છે કે મને કોઈ જાણતું નથી. શું કામ નથી જાણતું? બરાબર, કારણ કે સમગ્ર જગત છે 3 ગુણોથી મોહિત થયેલું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે. આપણે 2 હાથ ઊંચા કરીને ભગવાનને શરણાગતિ કરીએ, દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્યા, યાદ રાખવા જેવો શ્લોક છે. આવા શ્લોક યાદ આવે ને તો આપણે માયાથી ફાઇટ કરી શકીએ. આપણને યાદ આવે કે માયા છે એ ભગવાનને આધીન છે, એના માલિક છે કૃષ્ણ છે, એમના સ્વામી છે. તો કૃષ્ણના શરણે જઈએ તો કૃષ્ણ ઓર્ડર કરી શકે, માયા ગેટ ડાઉન, બેસી જા, નહીં હેરાન નહીં કર મારા ભક્તને. ઓકે, તો આમાં ભગવાન કહે છે કે મારી માયા જોરદાર છે, પણ અઘરું છે, એનાથી બચવું. આપણે જોયું હતું પછી કાલે 4 પ્રકારની સ્પેશિયલ વેરાયટીઓ, બરાબર, કે જે ભગવાનના શરણે જતી નથી. જે સ્પેશિયલ વેરાયટી છે, મૂઢા, નરાધમ, માયા અપત જ્ઞાન અને આસુરમ ભાવમાં સ્થિત. 4 પ્રકારની વેરાયટીઓ છે, બરાબર. મૂઢ છે, ખૂબ મહેનત કરે, ગધેડા સાથે સરખાવે છે પ્રભુપાદજી, અને બરાબર બિલકુલ સમય ના હોય. ભગવાન માટે કોઈ જ સમય નથી એના પાસે, બરાબર. એને એવું લાગે છે કે એ જ બધું કરે છે અને એના કારણે જ બધું ચાલે છે. મૂઢા. નરાધમ, માનવ જાતનું સૌથી નીચું બર્થ. આમ બ્લેસ્ડ હોય છે, પણ બર્થ સારી બ્રાહ્મણમાં થયો હોય, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાયમાં થયો હોય, ઘરમાં કહેવાય કૃષ્ણજીનું વાતાવરણ હોય, છતાં પણ કૃષ્ણજીમાં શ્રદ્ધા ના હોય, બરાબર. નરાધમ, બરાબર. પછી આગળ કે છે કે માયા અપત જ્ઞાન, જેને આપણે રિસ્પેક્ટેડ માણસો ગણીએ, મોટા મોટા સાયન્ટિસ્ટો, મોટા મોટા કવિઓ, દાર્શનિકો, મોટા મોટા ઉદ્યોગપતિઓ, એવું માને કે ભગવાન જેવું કઈ છે જ નહીં. માયા અપત જ્ઞાન. આસુરમ ભાવમાં સ્થિત, એનો જન્મ જ એના માટે થાય ભગવાનનો વિરોધ કરવા માટે છે, બરાબર. તમે જો અહીંયા પેલું જે છે મૂળ, બરાબર. પછી અહીંયા જે છે આ ઘટના કઈ છે આ પિક્ચરમાં? એક બ્લુ કલરની ધોતીમાં એક પ્રભુજી છે, એક આ બાજુ બીજા પ્રભુજી છે. કઈ ઘટના છે? હરે કૃષ્ણ. કોને ખ્યાલ છે? હરે કૃષ્ણ. હું કહું પ્રભુજી, હા, શોભા જગાઈ માતા. મદાઈની છે જગાઈ મતાઈની. એક્ઝેક્ટલી, તમે બંને સાચા છો. તો જો કૃષ્ણજી છે એની પાછળ નારાયણ તમને દેખાય છે, બરાબર. તો પહેલી વખત ચૈતન્ય મહાપ્રભુજી છે, જ્યારે કૃષ્ણજી સ્વરૂપે સાક્ષાત કૃષ્ણજી કળિયુગમાં આવે છે, ખૂબ દુઃખો વેઠીને આવે છે આપણા માટે. તો એ જગાઈ મધાઈ છે, નરાધમ હોય છે, બ્રાહ્મણ કુળમાં જન્મ થયો હોય છે, પણ છતાં કહેવાય ને બધા ખરાબ કામો કરવાના. તો નિત્યાનંદ પ્રભુ 2 વખત, નિત્યાનંદ પ્રભુ એટલે સાક્ષાત બલરામજી, બરાબર. તો એમને મનાવા જાય છે, એમને છોડાવે છે, બરાબર. અને એમ કે છે કે ભાઈ તમે વિષ્ણુનું નામ લ્યો, કૃષ્ણનું નામ લ્યો. પણ એમને પણ એક વખત એ મારી દે છે. આ જગાઈ મધાઈમાંથી એક હોય, એમને ઠેકરો મારે છે, એને લાગી જાય છે, બરાબર, નિત્યાનંદ પ્રભુને. અને એની ખબર પડે છે કોને? ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ જાય છે અને એનો ક્રોધ છે એ સીમા પાર, કારણ કે એના ભક્તને કોઈ મારો ને ભગવાન ક્યારેય નથી છોડતા, ક્યારેય નથી. ભગવાન બહુ ક્લિયરલી કે છે મારું ક્યાંક ઇન્સલ્ટ થાય ને હું સહન કરી લઉં છું, બરાબર. દુર્યોધન ભગવાન ખૂબ ઇન્સલ્ટ કરે છે, બરાબર, બંદી બનાવે છે, બરાબર. જ્યારે ભગવાન શાંતિ નો કહેવાય કે પત્ર લઈને જાય છે, તો વાટાઘાટો માટે જાય છે, દુર્યોધન બંદી બનાવે છે. ભગવાન કે ઇટ્સ ઓકે, કઈ વાંધો નહીં, તું મારો દીકરો છો, મને ભૂલી ગયો છો, બરાબર, ઇટ્સ ઓકે. પણ ભગવાન જયારે એના ભક્તોને કોઈ હેરાન કરે ને, ભગવાન ક્યારેય નથી છોડતા. પ્રહલાદ મહારાજની ઘટનામાં જો ભગવાન ડાયરેક્ટ વધ કરે છે, પછી ભલે એના પિતાજી હોય, બરાબર. તો સેમ વે નિત્યાનંદ પ્રભુને આ જગાઈ છે મારે છે અને લાગે છે, તો ચૈતન્ય મહાપ્રભુ એના ઓરિજિનલ ફોર્મમાં આવી જાય પાછા, ડાયરેક્ટ સુદર્શન ચક્રને આહવાન કરે છે. તમે જુઓ, સુદર્શન છોડવાની જસ્ટ તૈયારી કરે છે, નિત્યાનંદ પ્રભુ એના પગે પડી જાય, નહીં પ્રભુ, કળિયુગ છે, બધા પાપીઓ છે, તમે કેટલાના માથા કાપશો? બધાના માથા કાપવાની જરૂર છે, બધા નિમ્ન કોટીના જીવો છે પ્રભુ. આ દ્વાપર યુગ નથી પ્રભુ, આ સતયુગ નથી, ત્રેતા યુગ નથી, કળિયુગ છે પ્રભુ. શાંત થાવ તમે. પછી ચૈતન્ય મહાપ્રભુ છે, શાંત થાય છે, જગાઈ મધાઈ છે એના શરણે જાય છે અને ભક્ત બની જાય છે. રાવણ, માયા અપહત જ્ઞાન. નીચે જે તમે જો
એવી પણ વ્યક્તિ છે જે બ્લેસ્ડ છે કે જે ભગવાનના શરણે જાય છે, બરાબર. ભરત શ્રેષ્ઠ 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. હરે કૃષ્ણ. મારો વોઇસ ક્લિયર છે કે બ્રેક થાય છે? Clear છે. બનાવી દીધા છે. ક્લિયર છે વોઇસ. થેન્ક યુ. કો હોસ્ટ માં છે ને સેવા આપવા માટે. ઓકે, બેકગ્રાઉન્ડ વોઇસ નું તમે સેટ જોઈ લેજો. આપણે આગળ વધીએ. તો ભગવાન કહે છે કે 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. કયા કયા? દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જે જ્ઞાનની જે શોધમાં હોય છે ને, એ સૌથી પહેલા એની જે કેટેગરીમાં આવે છે એ દુઃખી છે, બરાબર. આપણને એમ થાય કે દુઃખી માણસ છે, પણ છતાં ભગવાન એમ કે છે એ પુણ્યશાળી છે. શું કામ? કારણ કે ભગવાન એમ કે છે કે ભાઈ એટલીસ્ટ ચલો મારી પાસે તો આવે છે, એટલે દુઃખી માણસો બીજે ક્યાંય જાય એના કરતા ભગવાન પાછળ જાય એ સારું છે. બીજા છે જિજ્ઞાસુ. હરે કૃષ્ણ. વોઇસ નથી આવતો મારો? બરાબર છે અવાજ તો? બરાબર છે ને? આવે છે પ્રભુજી. તમારા આઈ થિંક ઇન્ટરનેટમાં કંઈક ઇશ્યુ હોવું જોઈએ. તો જિજ્ઞાસુ એવી કેટેગરી છે કે એને જાણવું છે કે હરે કૃષ્ણ વાળા એક્ઝેક્ટલી કરે છે શું. પ્રશ્ન 1, પ્રશ્ન 2, પ્રશ્ન 3, પ્રશ્ન 4 સતત એના ક્વેશ્ચન ચાલુ હોય, બરાબર. એમ પૂછે આપણને કે ભગવાન તો સાકાર છે કે નિરાકાર? આપણે જવાબ આપીએ પણ શાસ્ત્રોમાં તો બંને પ્રકારના શ્લોક છે, સાકારના શ્લોક છે, નિરાકારના શ્લોક છે. એક્ઝેક્ટલી છે શું, બરાબર. હરે કૃષ્ણ મહામંત્ર શું છે, એનો રેફરન્સ ક્યાં આપે છે? શું કામ એ જ મંત્ર આપણે જપ કરવો જોઈએ? તુલસી માળા શું કામ વાપરવી જોઈએ? બીજી માળા વાપરીએ ના ચાલે? જનેવું શું કામ ધારણ કરવી જોઈએ? એવો દોરો બાંધવાની શું જરૂર છે? તિલક શું કામ કરવું જોઈએ? એવો દેખાવ કરવાની શું જરૂર છે? એને પાછળનું રહસ્ય શું છે? જિજ્ઞાસુ, બરાબર. હરે કૃષ્ણ મહામંત્રનો મતલબ શું થાય છે, બરાબર. સંન્યાસી શું કામ ભગવા કપડા જ પહેરે છે? બીજા કઈ કપડા ના પહેરે ના ચાલે, બરાબર. તો આવા બધા સતત પ્રશ્ન હોય. પછી એમ કે હરે કૃષ્ણ મહામંત્ર કેવા? હરે કૃષ્ણ વાળાના બધાના હાથમાં પ્લાસ્ટર જેવું કેમ હોય છે? આમ કે બેગ જેવું લટકતું હોય છે, અને કે હાથ ભાંગી ગયો હોય સતત આ રીતના હાથ હોય છે. શું છે એક્ઝેક્ટલી એની પાછળનું કારણ? શું છે, શું હોય છે, બરાબર. અમે તો પીકે મૂવીમાં જોયું હતું કે આ બધી વિધિઓને ફોલો કરે રોંગ નંબર છે, તો રાઈટ નંબર કયો છે? રાઈટ નંબર શું છે? આ તો રોંગ નંબર છે. પીકેમાં અમે જોયું હતું. સતત આવા પ્રશ્ન હોય છે. જિજ્ઞાસુ, બરાબર. કંઈક ને કંઈક પ્રશ્ન, કંઈક ને કંઈક પ્રશ્ન હોય છે. પછી આગળ શું કહે છે ભગવાન? અર્થાથી, રોકડા. જેને રોકડાની જરૂર હોય ભગવાન પાસે જાય. ભગવાન તમારા પત્ની તો લક્ષ્મીજી છે, કયો થોડી કૃપા કરે અમારા ઉપર. એટલે રોકડાની ઈચ્છા હોય, ભૌતિક સુખોની, ઐશ્વર્યની ઈચ્છા હોય, ભગવાન કે પણ મારી પાસે આવે છે. અને છેલ્લા છે જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં જ્ઞાની માણસો છે, કે જ્ઞાની ખૂબ વેદોનું પઠન કરી લીધું હોય, પુરાણો ઉપનિષદો વાંચી લીધા હોય, થિયરિકલ નોલેજ એકદમ જોરદાર હોય, થિયરી રેડી, પણ હવે એની જે અન્ડરસ્ટેન્ડિંગ પણ એકદમ રેડી છે. ખબર પડી ગઈ છે ભગવાન શું છે, પણ હવે રિયલાઇઝેશન કરવાનું બાકી છે. આત્મ સાક્ષાત્કારની ઈચ્છા હોય છે, બરાબર. તો આ જે છે એ જ્ઞાની છે. તો સૌથી ઊંચી કેટેગરી આમાંથી કઈ છે? સૌથી ઊંચી કેટેગરી તો જ્ઞાનીની કેટેગરી છે, કારણ કે એમાં સ્વાર્થ નથી. બાકી બધામાં કંઈક ને કંઈક પોતાનો સ્વાર્થ. સૌથી નીચેની કેટેગરી છે એ આર્ત અને અર્થાથી, એના ઉપર જિજ્ઞાસુની કેટેગરી. અને સૌથી સારામાં સારી કેટેગરી છે, ભગવાન પોતે હમણાં આગળના શ્લોકમાં કહેશે કે ભગવાનને પ્રિય કોણ છે, તો કે જ્ઞાની છે, બરાબર. તો ભગવાન કહે છે કે આ ચારે છે સુકૃતિન છે. સુકૃતિન એટલે પુણ્ય આત્માઓ છે. આપણે જોયું હતું ને, સુકૃતિ અને દુષ્કૃતિ. દુષ્કૃતિનો વિરોધી સુકૃતિ, તો પુણ્ય આત્માઓ છે. શું કામ પુણ્ય આત્માઓ છે? કે સારી એ વાત છે કે આ લોકો દેવી દેવતાઓ પાસે એટલીસ્ટ નથી જતા, અને એને ખબર છે કે કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ છે, બરાબર. એટલે એને કહેવાય મહાત્મા, પુણ્યાત્મા કહેવાય, બરાબર. ઘણું બધું દુઃખ પડે અને કહેવાય કે જો કૃષ્ણના શરણે જાય તો એ પણ મહાત્મા છે. કારણ કે નહીતર દુઃખ પડે તો જનરલી બાબામાં પડી જાય, તાવીજમાં પડી જાય, પીર ફકીર ભુવામાં પડી જાય, બરાબર. અઘોરી બાબામાં ગેરંટીથી કામ કરી આપશું અમે. આપણે નથી જોતા ન્યૂઝપેપરમાં, બરાબર. સોતન સે મુક્તિ, આવા બધામાં પડી જાય, બરાબર. જય કાલી કલકત્તે વાલી, તેરા વચન ના જાય ખાલી, આવા બધામાં પડી જાય. તાવીજ બંધાવે, દોરા ધાગા બંધાવે, આમાં પડી જાય. એટલે કૃષ્ણજી કહે છે કે ઇટ્સ ઓકે, કઈ વાંધો નહીં, મારી પાસે આવે છે ને એટલે એ મહાત્મા છે, બરાબર. કારણ કે મારી પાસે માગે છે તો એમાં સ્નેહનો સંબંધ છે. મારો દીકરો છે ને મારી પાસે માગે તો કૃષ્ણજી એમ કે છે કે ઇટ્સ ઓકે, કહેવાય કે અમારા વચ્ચેનો વાત્સલ્યનો સંબંધ છે, હું આપું છું. ભલે એને કહેવાય કે ખ્યાલ નથી હજી. શરૂઆતમાં આ ચારે કેટેગરી છે ભક્ત નથી, બરાબર. પણ એ જેમ જેમ ભક્તના કહેવાય કે ભગવાનના જે ભક્તોના સંગમાં રહે ને,
એમ કરતા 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 એ નિષ્કામ ભક્તિ એની થતી જાય અને શુદ્ધ ભક્તિમાં આવે. ભક્તિ રસામૃત સિંધુમાં શ્રી રૂપ ગોસ્વામીજી કહે છે કે શુદ્ધ ભક્તિ કોને કહેવાય? તો શુદ્ધ ભક્તિ એવી છે કે જે મનુષ્ય કૃષ્ણની દિવ્ય પ્રેમ ભરી સેવા કરે, બરાબર, એમાં કોઈ એને સકામ કર્મોની કહેવાય અપેક્ષા ના હોય, કોઈ એનું પોતાનું તાત્વિક ચિંતન ના હોય, કોઈ લાભની ઈચ્છા ના હોય ને, તો રૂપ ગોસ્વામીજી કહે છે કે એ શુદ્ધ ભક્તિ છે. બરાબર. એટલે 4 પ્રકારની કેટેગરી વાળા છે. શરૂઆતમાં ભક્ત ના હોય, પણ ધીમે ધીમે ભક્તોનો સંગ થતો જાય એમ તરત ભક્ત થઈ જાય છે. બરાબર. એક મુંબઈનું એક્ઝામ્પલ છે. એક માતાજી છે, એ એમના ફેમિલીમાં ઘણું બધું પ્રોબ્લેમ થઈ ગયા, વિધવા થઈ ગયા હતા માતાજી. નાના નાના બાળકોને કહેવાય પોષણ કરવાનું અને મોટા કરવાના, આર્થિક પરિસ્થિતિ પણ નબળી. તો ત્યાં આપણું જૂહ ચોપાટી ટેમ્પલ છે, ત્યાં જાય છે. તો ભક્તો તો અમે બધા કહેતા હોય ને કે ભાઈ જપની અંદર ખૂબ શક્તિ છે, તમે શરૂઆત કરો. તો એમ એ માતાજી એમ કે છે કે ભાઈ જપમાં ખરેખર શક્તિ છે, મારા બધા દુઃખ દૂર થઈ જશે. હા, આ થઈ જશે, તમે કરો. 16 માળા કરે છે, રોજ 16 માળા કરવાનું ચાલુ કરે છે. તો કહેવાય કે બહુ ઇમ્પ્રુવ નથી થતું, કારણ કે એનું મન નથી લાગતું હતું માળામાં. પછી 32 માળા કરે છે અને તરત એને સુધારો દેખાય છે. એમ કરતા કરતા ડાયરેક્ટ 64 માળામાં આવી જાય છે. તો 6 મહિનામાં બધા પ્રોબ્લેમો સોલ્વ. આ જે કઈ આર્થિક પ્રોબ્લેમો હતા, બરાબર, પોતાનું મકાન મુંબઈમાં, પ્રોપર્ટી, બધું સોલ્વ. પણ 1 વર્ષ થાય છે અને એટલે એને ખ્યાલ આવે છે કે ભાઈ ખરેખર જીવનનો ઉદ્દેશ્ય શું હતો. તો બધું છોડી અને ફૂલ ટાઈમ ભગવાનના ડિવોટી બની જાય છે અને ભગવાનની આ જે જ્ઞાન યજ્ઞ છે એમાં જોડાઈ જાય છે, સંકીર્તન આંદોલનમાં, અને ભગવાનનો પ્રચારમાં જોડાઈ જાય છે. અને શરૂઆતમાં ભક્ત નથી હોતા, પણ ભક્તોનો સંગ થાય તરત ભક્ત બની જાય છે. આ બધી તમારી સામે ઘટનાઓ છે, તમને બધાને ખ્યાલ છે. આપણે લેવલ 1 માં ભણી ગયા છીએ. તો કઈ કઈ ઘટના છે અને એની સાથે શું સંબંધ છે, કઈ કેટેગરીમાં આવે છે, કોણ મને કહેશે? પહેલી ઘટના છે કઈ ઘટના છે? ગજેન્દ્ર મોક્ષ. પેલી ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. કઈ કેટેગરીમાં આવશે ગજેન્દ્ર મોક્ષ? આર્થ. આર્થ. દુખી દુખી દુખી. પછી બીજું પિક્ચર કોનું છે? દ્રૌપદી. દ્રૌપદી. કઈ કેટેગરીમાં આવશે? બધા બોલજો. આર્થ. દુખી. આર્થ. યસ. રાજેશ ભટ્ટજી બોલો, ત્રીજો ફોટો શેનો છે? રાજેશ ભટ્ટજી, પુષ્પા વૈષ્ણવજી, પ્રવીણા માતાજી, બોલો બોલો, ત્રીજું પિક્ચર કોનું છે? રાકેશ મકવાણાજી તમે બોલો, અલ્પા કોલડિયાજી બોલો, બોલો, જેને આવડે એ બોલો. સુખદેવ ગોસ્વામીજી છે. કઈ કેટેગરીમાં આવશે સુખદેવજી? જિજ્ઞાસુ. સુખદેવજી આવશે નાની કેટેગરીમાં. એને ઓલરેડી બધું ખ્યાલ હતું. એને ખાલી કહેવાય ને કે બધું રેડી હતું, ખાલી સાક્ષાત્કાર કરવાનો બાકી હતું સુખદેવજી. ઓકે, પછી પરીક્ષિત મહારાજ. કઈ કેટેગરીમાં આવશે પરીક્ષિત મહારાજ? જાણવાની ઈચ્છા હતી. પછી નીચેનો પેલો ફોટો છે, કઈ કેટેગરીમાં આવશે? ધ્રુવ મહારાજ. અર્થાર્થી અને જ્ઞાની. પછી અર્થાર્થી અને પછી જ્ઞાની. ઓકે, યસ. પછી વચ્ચે છે કોનો ફોટો છે? સુગ્રીવજી અને શ્રી રામજી છે. યસ. દીપકજી કઈ કેટેગરીમાં આવશે સુગ્રીવજી? અર્થાર્થી. એક્ઝેક્ટલી. અને છેલ્લો ફોટો કયો છે? નૈમિષારણ્ય. એમાં બધા ઋષિઓ શુદ્ધ ગોસ્વામીજી મહારાજ પાસે શીખે છે. તો એ કઈ કેટેગરીમાં આવશે? જ્ઞાની. જ્ઞાની. એક્ઝેક્ટલી. યસ, એક્ઝેક્ટલી. સરસ. પ્રભુ એ મને ધ્યાન નથી, એ શું મને બિલકુલ ધ્યાન નથી છેલ્લું વાળું. એટલે આ જે પિક્ચર છે જ્યાં શુદ્ધ ગોસ્વામીજી છે, વેદવ્યાસજી એમના ગુરુ હોય છે, અને જ્યાં ભાગવતમ સંભળાવે છે શુદ્ધ ગોસ્વામી બધા ઋષિઓને નૈમિષારણ્યમાં. તો ભાગવતમ 33,000 ઋષિઓને. 33,000 ઋષિઓ જે સવારે ભાગવતમનો ક્લાસ એટેન્ડ કરે છે એટલે તો ખ્યાલ હોવાનો, તાજું છે. એટલે 33,000 ઋષિઓ ભેગા થાય છે, શુદ્ધ ગોસ્વામીજી એમને સંભળાવે છે ભાગવતમ. એ ઘટના સોનક મુનિએ કર્યો હતો ને. એ તો એકચ્યુઅલી તમે ભાગવતમ વાંચો તો સુખદેવજીના પણ શબ્દો આવશે, પછી શુદ્ધ ગોસ્વામીજીના શબ્દો આવશે, અને બંનેના અલગ અલગ ઋષિ મુનિઓ સાથેના જે સંવાદો છે એ પણ આવશે. એટલે તમે ભાગવતમનો પેલો ખંડ લો ને, એનું જે ભૂમિકા વાંચશો ને એટલે તમારા ડાઉટ ક્લિયર થઈ જશે એકચ્યુઅલી કોના સંવાદ કોની સાથે થાય છે. ઓકે, બહુ ડિટેલમાં ચર્ચા કરવા જેવું છે. ઓકે, કરીશું આપણે ક્યારેક. બાકી સવારે ભાગવતમ એટેન્ડ કરો, એ ડાઉટ તમારા બધા ત્યાં ક્લિયર
થઈ જશે. નેક્સ્ટ આપણે જોઈએ કે આમાંનો જે પુણ્ય જ્ઞાની છે, પૂર્ણ જ્ઞાની છે, કેવો અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે, ભગવાન કે એ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું, મને અત્યંત પ્રિય છે. ભગવાન ક્લિયરલી કહે છે કોને પ્રિય છે. ભગવાન બે વસ્તુ કહે છે કે મને પ્રિય છે અને હું એને પ્રિય છું. શ્રેષ્ઠ છે. શ્રેષ્ઠ શું કામ છે? કારણ કે એ ભૌતિક ઈચ્છાના કારણે ભગવાનના શરણે આવેલો નથી. એને કોઈ ભૌતિક ઈચ્છા નથી. જ્ઞાની છે, એને ખાલી એને ભગવાનનો સાક્ષાત્કાર કરવો છે, બરાબર. બાકી ચારેય છે એ ધીમે ધીમે શુદ્ધ ભક્ત બની શકે, પણ સૌથી પહેલા આ જે છે તરત બની જશે, કારણ કે ભૌતિક ઈચ્છાથી રહિત છે અને ભગવાનમાં એ સતત તન્મય છે, લીન છે. તો ભગવાન કે મને પ્રિય છે, તો આપણે પણ એ કેટેગરીમાં આવવાનો પ્રયત્ન કરવાનો. આ બધા ભક્તો નિસંદેહ ઉદાર મનવાળા હોય છે, બરાબર. ભગવાન શું કે છે? બધા ચારે ચાર પ્રકારના, બરાબર. ભલે રોકડા લેવા આવતા હોય કે ભગવાન તમારા પત્ની તો લક્ષ્મી છે, થોડાક રોકડાનું કઈક વ્યવસ્થા કરાવો, ભગવાન કે કઈ વાંધો નહીં, બરાબર. એ બધા ભગવાન કે એ બધા ઉદાર મનવાળા છે, બરાબર. કારણ કે બધા એટલીસ્ટ મને સ્વીકારે છે કે કહેવાય કે કૃષ્ણ પ્રેમ કરશે તો ભગવાન કે યસ, ભલે જ્ઞાનમાં પૂર્ણ ના હોય પણ છતાં આ બધા મને પ્રિય છે, બરાબર. અને સર્વ ઉદાર મનવાળા છે, બરાબર. હેતુ ગમે તે હોય, કૃષ્ણ પાસે શરણાગત થાય છે, હેતુ ગમે તે હોય, પણ એ બધા મહાત્મા છે, બરાબર. ઘણા બધા ભક્તિના બદલામાં કઈક લાભ માંગે, હમણાં આપણે વાત થઈ, બરાબર. મારું બાળક છે મારી પાસે માંગે છે, એને ખબર નથી કે હું સર્વશક્તિમાન છું, પૂર્ણ પુરુષોત્તમ છું. ભલે અત્યારે તો કઈક આશા સાથે આવે છે, ઇટ્સ ઓકે, કોઈ પ્રોબ્લેમ નહીં. પણ જયારે હું એની ઈચ્છા પૂરી કરું છું, ખૂબ રાજી થાય છે અને પછી મારો ભક્ત બની જાય છે, બરાબર. તો જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે ને, તેને હું મારા પોતાનો આત્મા સમાન કરું છું. બધા ઉદાર મનવાળા છે, બધા મને પ્રિય છે, પણ જે મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે, જે જ્ઞાની છે, બરાબર. તો ભગવાન કે હું પણ ગુણાતીત છું અને ગુણાધીશ છું. ગુણાધીશ તો ભગવાન છે, ગુણોના માલિક છે, અને ગુણોથી પર છે એટલે ગુણાતીત પણ છે. અને આ જે જ્ઞાની માણસો હોય ને, એ પણ સત્વરજ ત્રણેય ગુણોથી ઉપર હોય, એટલે ગુણાતીત હોય. એટલે ભગવાન કે તું પણ ગુણાતીત છો, હું પણ ગુણાતીત છું, તું મારા આત્મા સમાન હું તને કરું છું. તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી સર્વોચ્ચ અને સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. ભગવાન ગેરંટી આપે છે કે એ સતત મારામાં લીન હોય છે, તો એ કહેવાય કે નિશ્ચિત રૂપે મને પામી જશે, એમાં કોઈ ડાઉટ નથી. શ્રીમદ ભાગવતમ ની અંદર 9મા સ્કંદના 4થા અધ્યાયમાં કહે છે કે એમાં ભગવાન કહે છે કે ભક્તો છે એ સદા મારા હૃદયમાં વાસ કરે છે. જો ભગવાનનું સ્ટેટમેન્ટ છે કે ભક્તો છે એ સદા મારા હૃદયમાં વાસ કરે છે અને હું ભક્તોના હૃદયમાં વાસ કરું છું, બરાબર. એટલે ભક્ત મારા સિવાય અન્ય કશું જાણતા જ નથી. કૃષ્ણના જે ભક્ત હોય ને, કૃષ્ણની વાત સિવાય એને બીજું કઈ લેવા દેવા નથી હોતા, ખાલી કૃષ્ણ, અન્ય કઈ જાણતા નથી. અને ભગવાન કહે છે અને હું પણ તેમને ભૂલતો નથી. એવું નહીં કે એ લોકો મારી વાતો કરે છે અને હું તો મારી લીલામાં મસ્ત છું, મને કઈ લેવા દેવા નથી. નહીં, ભગવાન કે હું એને ભૂલતો નથી, બરાબર. મારા તથા મારા ભક્તો વચ્ચેનો જે સંબંધ છે એ ઘનિષ્ઠ છે. ભગવાન પોતે કહે છે, બરાબર, શ્રીમદ ભાગવતમાં કે મારા અને મારા ભક્તોનો જે સંબંધ છે, જોરદાર બોન્ડિંગ છે અમારા વચ્ચે, અને એ મને અતિશય વહાલો છે. ભાગવતમાં કહે છે, ભગવદ ગીતામાં અહીંયા આપણને કહે છે. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક, મારો ફેવરિટ શ્લોક, હું આનું વારંવાર રેફરન્સ આપતો હોઉં છું. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. બરાબર. અનેક જન્માંતરો થાય, ખૂબ જ અનેક જન્માંતરો થાય, મનુષ્યને ખરેખર જ્ઞાન થાય. ખૂબ વેદોના પાઠ કરે, ઉપનિષદો વાંચે, પુરાણો વાંચે, પછી એને ખરેખર જ્ઞાન થાય. આવા કેટલાક જે વિરલાઓ હોય, બરાબર, કે ખૂબ જ્ઞાન અર્જિત કરે ને પછી એને ખબર પડે, શું ખબર પડે કે વાસુદેવ સર્વમિતિ, બરાબર, મારા શરણે આવે અને એ જાણી લે કે સર્વ કારણોના કારણ હું છું. તો આવો મહાત્મા ભગવાન કે અતિ દુર્લભ છે, અતિ દુર્લભ છે, બરાબર. મને જ સર્વ માને. તુમેવ માતા ચ પિતા તુમેવ બંધુ ચ સખા તુમેવ વિદ્યા ધોરણમ તુમેવ સર્વ દેવ દેવ. તમે જ મારા માતા છો, તમે મારા પિતા છો, તમે જ મારા મિત્ર છો, સખા પણ તમે છો, વિદ્યા પણ તમે આપનારા છો, બરાબર, બધું તમે છો, સર્વ મારા માટે તમે બધું જ છો, બરાબર, સર્વ મારું છું. ભગવાન કે છે કે આવા તો અનેક જન્માંતરો થાય. નાની માણસો છે, ખૂબ વેદોનો પાઠ કરે, પછી જન્મોના પછી ખબર પડે કે નહીં, વાસુદેવ સર્વમિતિ,
તમે બધા લેવલ 2 માં આવીને તમે જાણી ગયા કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ. ભગવાન કહે છે આવો મહાત્મા દુર્લભ નહીં, શું દુર્લભ છે, વેરી રેર કે કૃષ્ણ જ મારું સર્વસ્વ છે, હું કૃષ્ણનો દાસ છું, મારું ગોલ છે એ કૃષ્ણ છે, ભગવાનના ચરણોમાં મારું સ્થાન હોવું જોઈએ, મારું ધ્યેય છે, મારું ગોલ છે. ભગવાન કે આવો મહાત્મા છે શું દુર્લભ છે. બરાબર. ઘણી વખત આપણને એમ થાય કે આપણે ખૂબ પ્રચાર કરીએ, આપણે બધાને બુક આપીએ, બરાબર, મોટા મોટા લેક્ચરો આપીએ, બહુ બધું પ્રોત્સાહન આપીએ, માળા કરવા માટે પ્રોત્સાહન કરીએ, ઘણા બધા લેવલ 1 માં આવે, ત્યાંથી લેવલ 2 માં પણ આવી જાય, પણ ઠાકોરજીની સેવા ના કરે. બરાબર. અથવા તમને બધાને એમ થાય કે અમે બધા 16 માળા કરીએ છીએ, તમે બધા તો જો કે બધા ભક્તો છો, તો તમે બધા માળા કરો છો, સવારે ઘણા બધા મંગળા આરતીમાં જોઈન થાય, તો તમને બધાને એમ થાય કે ભાઈ આ બધું મારે જ કરવાનું. સવારમાં ઉઠું, મારા બધા પાડોશીઓ, મારા બીજા ભાઈ બહેનો કેટલા આનંદમાં છે, કેટલા મોજ કરે છે, એન્જોય કરે છે. તો ત્યારે આ શ્લોક છે ને એ મગજમાં યાદ કરવાનું, તરત યાદ કરવાનું કે બહુ નામ જન્મ નામ, તમારા અનેક જન્મો થઈ ચૂક્યા છે, કરોડો જન્મ પછી તમને આ જ્ઞાન મળ્યું છે ભગવદ્ ગીતાનું કે વાસુદેવ સર્વમિતિ, ભગવાન છે, સર્વ છે. અને એ લોકો હજી ત્યાં પહોંચ્યા નથી, એના હજી કરોડો જન્મ બાકી છે, હજી એને એના કર્મોના ફળ ભોગવવાના બાકી છે. તમે શરણે જતા રહ્યા છો, એને વાર છે, અલ્ટિમેટલી એને ત્યાં આવવું પડશે, પણ વાયા આવવું પડશે, ઘણા બધા જન્મો પછી આવવું પડશે. તો આ શ્લોક યાદ રાખવા. જ્યારે આપને એવું લાગે ને કે સારું આ બધા મોજ કરે છે, મારે એન્જોય નથી કરવા મળતું, યાદ રાખવાનું. આગળ 20મા શ્લોકમાં કહે છે કે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે ને તેઓ દેવોના શરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. બરાબર. હવે ભગવાને કહી દીધું કે જે વાસુદેવ સર્વમિતિ છે, બરાબર, એની વાત થઈ ગઈ, પણ ઘણા બધા એવા છે કે જે વાસુદેવને સર્વસ્વ નથી માનતા. અહીંયા એ લોકોની ચર્ચા હવે ભગવાન કરે છે. ઘણા બધા એવા છે કે ભાઈ કૃષ્ણના શરણમાં નથી જતા, કારણ કે એની બુદ્ધિ છે એની ભૌતિક ઈચ્છાઓથી હરાઈ ગઈ છે. રોકડા જોઈએ, ઐશ્વર્ય જોઈએ, ધન જોઈએ, સંપત્તિ જોઈએ, બધું જોઈએ. બરાબર. એટલે એને તો શેનાથી મતલબ છે કે ભાઈ ઈચ્છા પૂરી થાય એટલે ઘણું. બરાબર. હનુમાનજીને તેલનો ડબ્બો હું ચડાવી દઈશ, આપણી ઈચ્છા પૂરી થાય એટલે ઘણું. બરાબર છે. તો એ વાસુદેવના શરણે નથી જતા. એની બુદ્ધિ છે એ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ જાય અને પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે. શાસ્ત્રોમાં ના હોય એવા વિધિ વિધાનોને પૂજામાં અનુસરે. આનું બેસ્ટ એક્ઝામ્પલ કોઈ મને કહેશે? આપણે બધા આને ફોલો કરીએ છીએ કે ખરેખર આપણે ત્યારે કોઈક બીજાની પૂજા કરવી જોઈએ, પણ આપણે કોઈક બીજાની પૂજા અર્ચના કરીએ છીએ આપણા સ્વાર્થ માટે. આનું એક્ઝામ્પલ, બેસ્ટ એક્ઝામ્પલ કોઈ આપી શકશે? કોઈને થોડો ક્લુ આવે છે કે આ વિશિષ્ટ વિધિ વિધાનો આપણે અનુસરવા માંડીએ છીએ? કોઈને ખ્યાલ છે? ડોક્ટર દીપ્તિજી તમને ખબર જ છે, મને ખ્યાલ છે. બીજા કોઈને એવું લાગે છે કે આપણે કઈ એવું કરતા હોઈએ કે જે ખરેખર ત્યારે એમની પૂજા ના થવી જોઈએ એ પ્રસંગ ઉપર? પ્રભુજી ક્વેશ્ચન બીજી વાર બોલો ને. વિશિષ્ટ પૂજા, બરાબર, પોતાના વિધિ વિધાનોને અનુસરે કે જે ખરેખર ત્યારે એમની પૂજા ના થવી જોઈએ, પણ સ્વાર્થના પ્રેરિત થઈને એમની પૂજા. ગણેશ ઉત્સવમાં તો ઠીક છે, ગણેશ નહીં, એમાં તો ગણેશજીની પૂજા થાય. ગણેશ ચતુર્થી છે તો કઈ વાંધો નહીં, એમની પૂજા થવી જોઈએ. બરાબર છે. હજી એક બીજો પ્રસંગ કોઈને યાદ આવે છે? ઓકે, ચલો હું આગળ વધું છું. લક્ષ્મી પૂજા, લક્ષ્મી પૂજા દિવાળીના. દિવાળી, યસ, લક્ષ્મી પૂજા, એક્ઝેક્ટલી માતાજી. કોને જવાબ આપ્યો? પ્રવીણા. પ્રવીણા માતા, એક્ઝેક્ટલી માતાજી. તો દિવાળીમાં આપણે જનરલી શું થયું હતું આપણે પૂછીએ, બધાને ખબર છે સીતારામજી છે એ અયોધ્યા આવ્યા હતા, તો પૂજા કોની થવી જોઈએ એ દિવસે? રામજીની ને સીતાજીની થવી જોઈએ. બરાબર. આપણે બધા પૂજા કોની કરીએ છીએ? ગણેશજીની, લક્ષ્મીજી. શું કામ કરીએ છીએ ભાઈ? આપણે પૂછે તો શું કહીએ? એ તો રોકડા જોઈએ. આપણે તો કહેવાય કે લક્ષ્મીજીની પૂજા કરીએ, આપણને રોકડા મળવા જોઈએ, પૈસા મળવા જોઈએ. અને બીજું ગણેશજી વિઘ્નહર્તા, બધા અમારા વિઘ્ન નાશ થઈ જાય, બસ આપણી દિવાળી કહેવાય કે સક્સેસ. રોકડા મળી જાય, વિઘ્ન જતા રહીએ એટલે આપણી દિવાળી સક્સેસ. એટલે આપણી દિવાળી ઉપર ગણેશજીની પૂજા કરીએ, લક્ષ્મીજીની પૂજા કરીએ. ખરેખર શ્રી રામની પૂજા થવી જોઈએ, સીતાજીની પૂજા થવી જોઈએ, આપણે કરતા નથી. તો ગણેશજી લક્ષ્મીજી બે અંદરો અંદર એ વાત કરે. લક્ષ્મીજી ગણેશજીને કહે કે ભાઈ તમારા પત્ની નથી આવ્યા? નહીં, આ લોકોને તો ખાલી વિઘ્નહર્તાની જરૂર છે એટલે એ લોકોને ઇન્વાઇટ નથી કરેલા. ગણેશજી લક્ષ્મીજીને પૂછે એટલે તમારા પતિ નારાયણ નથી આવેલા, કૃષ્ણ નથી આવેલા? પણ આ લોકો એ ખાલી મને જ બોલાવે છે, આમને તો એમના પ્રત્યે કઈ લેવા દેવા નથી, એમને ખાલી મારાથી મતલબ છે, રોકડાથી મતલબ છે. એટલે દર વખતે ધનતેરસ હોય, દિવાળી હોય એટલે આ લોકો બધા મને બોલાવે છે અને હું આવું છું.
બરાબર, મારા સ્વામીને નથી બોલાવતા આ લોકો, એટલે એ નથી આવતા. બરાબર. સો કહેવાનો મતલબ એ છે કે દેવી દેવતાઓના જે ઉપાસક હોય છે એની બુદ્ધિ છે ભૌતિક ઈચ્છા દ્વારા હરી લેવામાં આવે. બધા બરાબર, વૈષ્ણો દેવી બધા ખૂબ જાય. શું કામ વૈષ્ણો દેવી જાય? બરાબર, શું કે ન્યા જઈને માં મુરાદે પૂરી કર દે હલવા બાટુંગી, હલવા બાટુંગી. બરાબર, શું કામ? બસ ઈચ્છા પૂરી કરી દો મારી. દીકરો નથી માતાજી, દીકરો આપી દો. લગ્ન નથી થતા, હું માંગલિક છું. બરાબર, કોઈક એવી છોકરી ગોતો જે માંગલિક હોય, આજ્ઞાકારી પતિ જોઈએ. બરાબર, કે છોકરીઓ છે 16 સોમવાર કરે, શિવજીની ઉપાસના કરે. શું કામ કરે? પતિ જોઈએ. હકીકતે આ બધા કોઈને દેવી દેવતા પ્રત્યે કોઈ મતલબ નથી. એને તો પોતાની ઈચ્છાથી જ મતલબ છે, કોઈને. બરાબર, આ કોઈને ભગવાન પ્રત્યે કઈ મતલબ નથી. મારી ઈચ્છા પૂરી થઈ જાય, તમે તમારા રસ્તે, હું મારા રસ્તે. બરાબર, અત્યાર સુધી કેટલા માણસો એવા હશે કે જે ખરેખર મંદિરે જાય અને ત્યાં એમ કે નહીં ભક્તિ જોઈએ. બરાબર, તમે જે ભગવાન કહેવાય કૃષ્ણના મહાન ભક્ત છો, હનુમાનજી પાસે જાઓ, તમે એને ક્યારે તમે માગ્યું હનુમાનજી પાસે કે તમે શ્રીરામના મહાન ભક્ત છો, અમને પણ તમારી જેવી ભક્તિ મળી એવી અમારા પર કૃપા કરો? આપણે નથી માંગતા, મોસ્ટલી નથી માંગતા. બરાબર, આપણે આ માંગવું જોઈએ હનુમાનજી પાસે, તો હનુમાનજી ખુશ થાય. પણ આપણે તો શું માંગીએ છીએ? પૈસા મળવા જોઈએ, ધન મળવું જોઈએ, એક્ઝામ ક્લિયર થઈ જવી જોઈએ, ગવર્મેન્ટ જોબ મળી જવી જોઈએ, હું એક તેલનો ડબ્બો ચડાવી દઈશ. બરાબર, એટલે આવું છે. શ્રીમદ ભાગવતમના બીજા સ્કંદના 3જા અધ્યાયમાં પણ લખે છે કે માણસ છે એ ભૌતિક કામનાથી રહિત હોય કે ભૌતિક કામના સાથે હોય, ભલે ભૌતિક કામના હોય કે ના હોય, અને મુક્તિની પણ ઈચ્છા હોય તો પણ બધી પરિસ્થિતિઓમાં એને છે ને વાસુદેવના શરણે જવું જોઈએ. આપણને ભગવાન કહે છે શું કામ? કારણ કે બધું જે આવે છે ત્યાંથી જ આવે છે અલ્ટિમેટલી. બાકી કોઈ દેવી દેવતાઓ છે એનામાં એ છે નહીં ગટ્સ કે આપણી ઈચ્છા પૂરી કરી શકે. હમણાં આગળના શ્લોકમાં જોઈએ શું કહે છે ભગવાન કે હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. દરેક જીવના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન છે. દેવી દેવતાઓ હોય તેના હૃદયમાં પણ ઠાકોરજી છે. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ને ત્યારે હું તરત જ તેમની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. આપણને કહેવાય મોગલમાં ખૂબ શ્રદ્ધા હોય, મેરડી માતામાં ખૂબ શ્રદ્ધા હોય. ભગવાન કે ઇટ્સ ઓકે, કઈ વાંધો નહીં, કમસે કમ તું ત્યાં તો જા છો ને, એ મારા અધિકારીઓ છે, દેવ દેવતાઓ છે, ભગવાનના અંગો છે. બરાબર, એમની આજ્ઞાકારી એ ભક્તો છે દેવી દેવતાઓ. તો ભગવાન કહે છે કે ઇટ્સ ઓકે, મારી પાસે નથી આવતો તો ત્યાં તો જા છો. તો ભગવાન એ દેવ દેવતાઓના હૃદયમાં છે, તમારા હૃદયમાં છે. તો આપણા હૃદયમાં બેઠા બેઠા એ આપણી જે શ્રદ્ધા છે એ દેવીમાં આપણી શ્રદ્ધાને સ્થિર કરવા વાળા ભગવાન છે, કૃષ્ણ છે. બાકી તમને એમાં પણ શ્રદ્ધા જાગે નહીં. તમને એમ થાય કે હું તો શિવજીનો બહુ મોટો ભક્ત છું. ઇટ્સ ઓકે, એ શ્રદ્ધાને સ્થિર કોણ કરે છે? તમારી જે શિવજીમાં ખૂબ જે જોરદાર શ્રદ્ધા છે, બરાબર, ઠાકોરજી કે એ શ્રદ્ધાને હું સ્થિર કરું છું. બરાબર, મિનિસ્ટર હોય, પીએમ હોય, બરાબર, પીએમ હોય, તમે ડાયરેક્ટ પીએમ પાસે ના જાઓ, તમારે ઓળખીતા હોય અને મિનિસ્ટર પાસે જાઓ તો બરાબર પીએમ ને એમ થાય કે વાંધો નહીં, એટલીસ્ટ મિનિસ્ટર પાસે તો ગયો ને, કઈ વાંધો નહીં, એક દિવસ મારી પાસે પણ આવશે, ચાલ એટલીસ્ટ. બરાબર, એટલે ભગવાન શું કે ચાલ એટલીસ્ટ તું દેવી દેવતાની તો આરાધના કર. બરાબર, તે એટલું તો સ્વીકારી લીધું કે તારા ઉપર કોઈ શક્તિ છે. તું એવું તો નથી માનતો ને કે કોઈ છે જ નહીં. બરાબર, એના કરતા તો એટલીસ્ટ તું સારો છો કે ભાઈ તને એવું લાગે છે કે તારા ઉપર કોઈ શક્તિ છે. ભલે તું મને નથી માનતો, મારા અધિકારીઓને માને છે, ઇટ્સ ઓકે. તો એ જે દેવી દેવતાઓને માને છે તો ભગવાન આ રીતે એમની ઈચ્છા છે એ પૂર્ણ કરે છે. બરાબર, કારણ કે ઈશ્વરે દરેક જીવને પોતાને સ્વતંત્રતા આપેલી છે. દરેક જીવને ભૌતિક ઈચ્છાઓ જે કઈ કરે છે તો પરમાત્મા સ્વરૂપે ભગવાન હૃદયમાં બેઠા છે. બરાબર, તો એ ભગવાન સ્વતંત્રતામાં દખલગીરી નથી કરતા. દરેક જીવની પોતાની જે સ્વતંત્રતા આપેલી છે ભગવાન ક્યારે દખલગીરી નથી કરતા. તો ઘણા બધાને એવા પ્રશ્ન થાય તો ભગવાન જ ઈચ્છા પૂરી કરે છે મતલબ ભગવાન જ માયામાં નાખે છે? નહીં, તમે ઈચ્છા કરો છો તો ભગવાન ઈચ્છા પૂરી કરે. અને જો આવું ના કરે તો સ્વતંત્રતા છે નહીં. તમે ભગવાનથી ઈર્ષા કરીને ભૌતિક જગતમાં જુદા રહેવા આવી ગયા છો, તમારા મા બાપથી જુદા રહેવા આવ્યા છો, તમને ત્યાં જેની સ્વતંત્રતા ના મળે તો જુદા રહેવાનો ફાયદો શું? ભગવાન એમ કહે છે. બરાબર, બાકી ભગવાન તો બરાબર 18મા અધ્યાયમાં બહુ ક્લિયરલી કહે છે કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. બધું છોડી દે ભાઈ, મારા શરણમાં આવી જા. ભગવાન તો એનું ફાઇનલ ડિસિઝન આપી દે છે. બરાબર, બધું આપણને આખી ભગવદ ગીતાનું જ્ઞાન આપે છે, પણ 18મા અધ્યાયમાં ભગવાન બહુ ક્લિયરલી કહી દે છે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. મારા શરણમાં આવ, હું તારા બધા પાપને નાશ કરીશ. અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. ચિંતા કરીશ નહીં, તું ડરીશ નહીં, આવી જા. ભગવાન તો કહે છે
તો આપણે શું કરવું આપણે નક્કી કરવાનું છે. ભગવાન દખલગીરી નથી કરતા. ભગવાન તો અર્જુનને કહી દેશે કે ભાઈ મેં તને આખું ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું, તાર જે કરવું હોય તે કર. અર્જુનને નથી કહેતા. આપણને ક્યાંથી કે આપણે એમાં તો એટલી શુદ્ધતા પણ નથી. બરાબર. એટલે કહેવાનો મતલબ દરેક જીવાત્મા, દરેક દેવો છે એ કૃષ્ણને આતીત છે. બરાબર, દરેક. એટલે કૃષ્ણની ઈચ્છા વગર તમે બીજા કોઈ દેવોને પૂજી પણ ના શકો, અને કૃષ્ણની મંજૂરી વગર કોઈ દેવ છે એ વરદાન આપી પણ ના શકે. એ શક્ય પણ નથી. બરાબર. આપણે બધા કામના કરીએ, દેવોનું શરણું લઈએ. બરાબર, કે શિક્ષણ જોતું હોય તો સરસ્વતીજી, સુંદર પત્ની જોતી હોય તો ઉમાદેવી, શિવજી. બરાબર, સ્વાસ્થ્ય જોતું હોય તો સૂર્યદેવ. ભગવાન કે ઇટ્સ ઓકે, દરેક દેવોના હૃદયમાં પણ હું જ બેઠો છું. ઠાકોરજી કે દરેક દેવોના હૃદયમાં હું બેઠો છું, અને દેવોના માધ્યમથી દરેક જીવની ઈચ્છા એ પણ ઠાકોરજી પૂરી કરે, કૃષ્ણ પૂરી કરે છે. બરાબર. એટલે આ શ્લોક ઉપરથી ખબર પડે કે દેવી દેવતાઓ છે ને એ સ્વતંત્ર નથી. એટલે તમારી ક્યાંક બીજે શ્રદ્ધાઓ હોય ને, બરાબર, તો એ શ્રદ્ધા પણ ઠાકોરજી સ્થિર કરે છે. અને તમને ત્યાંથી પણ કંઈક ફળ મળતા હોય, તમારી માનતા બાધા પૂર્ણ થતી હોય ને, તો એ ઠાકોરજીની ઈચ્છા વગર શક્ય નથી. આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. આવી જેની જે હું શ્રદ્ધાને સ્થિર કરું છું, તો અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે બધા લાભ મારા થકી જ થાય છે. ભગવાન ક્લિયર અહીંયા સ્ટેટમેન્ટ આપી દે છે કે કોઈ પણ દેવી દેવતાઓ છે એની પાસે તું માગે છો, તું માનતા કરે છો, બાધા રાખે છો, કઠોર તપ કરે છો, તને મળે છે. બરાબર, તો એમાં શ્રદ્ધા રાખે છો અને પૂરી થાય છે. ઇટ્સ ઓકે. કોઈનામાં દમ નથી. ભગવાન કે કોઈનામાં તારી ઈચ્છા પૂરી કરી શકે એવું દમ કોઈનામાં નથી. સોર્સ બધાનો પૂછો. બરાબર. દેવી દેવતાઓ પણ ભગવાનને થેન્ક યુ ભગવાન, તમે અમને આ બધી શક્તિ આપો છો. બાકી આ બધાની તો ઈચ્છાઓ એટલી છે, કેમ પૂરી કરવી? થેન્ક યુ કૃષ્ણ. દેવી દેવતાઓ પણ ઠાકોરજીને કે તમે અમને શક્તિ આપેલી છે, સારું કે આ બધાની ઈચ્છાઓ પૂર્ણ કરી શકીએ છીએ. એટલે દેવો છે એ પરમેશ્વર કૃષ્ણની મંજૂરી વગર કોઈ વરદાન આપી શકે નહીં. બરાબર. જીવ ભલે આ ભૂલી જાય છે, પણ દેવો એ ભૂલતા નથી. દેવો ક્યારે નથી ભૂલતા. દેવો તો એમના શાશ્વત ભક્તો છે, એ નથી ભૂલતા. આપણે ભૂલી જાય છે, આપણે જઈએ છીએ, પણ દેવો તેમની પરમિશન લઈને જ આપે છે. બરાબર. પણ કહેવાનો મતલબ એ છે કે શુદ્ધ ભક્તને કઈક વસ્તુની જરૂર હોય કે માગવું હોય ને, તો કૃષ્ણના શરણે જવું જોઈએ. જો કે ભૌતિક લાભની જે યાચના છે એ શુદ્ધ ભક્તના લક્ષણ બિલકુલ નથી. આપણે માગવું, બરાબર, શુદ્ધ ભક્તિ હોય ને ભૌતિક વસ્તુઓ માગવી એ આપણું ભક્તિનું લક્ષણ નથી. ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે કે પરમેશ્વરની પૂજા સાથે તમે કઈક ભૌતિક વસ્તુની પણ આશા રાખતા હોય અને કઈક ભોગની કામના કરતા હોય તો બંને વિરોધી છે. કારણ કે દેવી દેવતાઓની પૂજા અને પરમેશ્વર કૃષ્ણની પૂજામાં ફરક છે. બંનેની ભક્તિમાં ફેર છે. દેવી દેવતાઓની ભક્તિ છે ભૌતિક છે, અને ઠાકોરજીની ભક્તિ છે એ સંપૂર્ણ આધ્યાત્મિક છે. ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે. બંનેમાં ફરક છે. બરાબર. અલ્પ બુદ્ધિ વાળા મનુષ્યો દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત અને અસ્થાયી હોય છે. અલ્પ બુદ્ધિ વાળા ભગવાન એમ કે છે. અને એને જે ફળ મળે છે સીમિત અને અસ્થાયી છે. શું કામ ભાઈ સીમિત અને અસ્થાયી છે? કારણ કે દેવતા પોતે જ સીમિત અને અસ્થાયી છે. મહાપ્રલય જયારે થાય છે ત્યારે બધા જ દેવી દેવતાઓ છે એ મહાવિષ્ણુમાં પ્રવેશ કરે છે. શ્રીમદ ભાગવતમ વાંચો એટલે એમાં ખ્યાલ આવે. બધા દેવતાઓ જયારે પ્રલય થાય છે, બ્રહ્માજીની રાત થાય છે, અને બીજું જયારે બ્રહ્માજીનું આયુષ્ય પૂર્ણ થાય છે, તો બધા દેવી દેવતાઓ પ્રવેશ કરે છે. ક્યાં? મહાવિષ્ણુમાં. હવે એ પોતે જ સીમિત છે અને અસ્થાયી છે. પોતાનું પણ એક આયુષ્ય ફિક્સ છે દેવી દેવતાઓનું. તો એમનાથી મળનારા જે ફળ છે, વરદાન છે, એ પણ કેવા હોવાના? સીમિત અને અસ્થાયી. બરાબર. દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા પરમ ધામને જ પામે છે. બરાબર. ઘણા બધા આપણે એમ કે બધું એક જ છે ભાઈ, જેની પૂજા કરો હોય. વાસ્તવમાં બધું એક જ છે. રસ્તા બધા એક જ છે. બરાબર. જેની પૂજા કરો એની, માં મેરડી માતાની પૂજા કરો, માં ચામુંડા માતાની પૂજા કરો, બરાબર, શિવજીની પૂજા કરો, કૃષ્ણજીની પૂજા કરો, બધું એક જ છે ભાઈ. બરાબર. એવું કઈ છે નહીં, ભેદભાવ ના હોય ભગવાનમાં, બધું એક જ છે. તો એ લોકોએ ભગવદ ગીતાના શ્લોકને બહુ વ્યવસ્થિત વાંચવું જોઈએ. બરાબર. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે જ્યાં જવાની તમે ટિકિટ લેશો, ત્યાં જવાની ટિકિટ, બરાબર, ત્યાં તમે જશો. દેવોને પૂછશો તો દેવલોક, બરાબર, અને મને પૂછશો તો મારા ધામમાં આવશો. દેવલોકમાં જાશો એ અસ્થાયી છે. બરાબર. શિણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ. તમારા પુણ્ય કર્મ પૂરા થાય ફરીથી તમારે જન્મ લેવો પડશે. ભગવાન ક્લિયરલી કહી દે છે. બરાબર. એટલે મારા ધામમાં આવો તો તમારે મારી ભક્તિ કરવી પડશે. એવું નથી કે ગમે તે ટિકિટ લઈ લેશો, બધા રસ્તા અમેરિકા જ જાય છે, બધા રસ્તા જાપાન જ જાય છે. એવું ના હોય. જેની ટિકિટ લ્યો ત્યાં જ તમને પ્લેન વાળા ઉતારવાના છે. બરાબર. બીજું સિમ્પલ ઉદાહરણ છે કે આપણા પપ્પાની સંપત્તિમાં આપણે વારસદાર થવું હોય
બરાબર. તો આપણા પપ્પાને પ્રેમ કરવો પડે, આપણા પપ્પાના જે વિલ છે એમાં આપણે નોમિની થવું પડે, એમાં આપણી સિગ્નેચર હોવી પડે, આપણે નોમિની થવું પડે, તો પપ્પાનો વારસદાર એની જે સંપત્તિનો હક મળે. આજુબાજુવાળાની સેવા આપણે કરીએ તો ઠીક છે કે તમારા આજુબાજુવાળાને તમારા પર ખૂબ પ્રેમ હોય તો તમને થોડું ઘણું આપે એનામાંથી, બરાબર. પણ પપ્પાની સંપત્તિ ના મળે. પપ્પાની સંપત્તિ માટે તમારે પપ્પાના વિલમાં તમારું નામ આવવું જોઈએ. પપ્પાને તમારે પ્રેમ કરવો પડે, ખૂબ જરૂરી છે. ઘણા બધા એમ કે તો દેવ દેવતાઓ તો ભગવાનના જ અંગ છે, તમે જ આગળ સમજાવ્યું હતું, ભગવાનના અંગ છે તો એની પૂજા કરીએ તો સમાન ફળ ના મળે, બરાબર. ભગવાન તો એમ કે છે કે જીવાત્મા અને બધા તેઓ એ બધા જ ભગવાનના અંશો છે, બરાબર. એટલે સમાન ફળ ના મળે, બરાબર. ધારો કે અંગો છે પણ કયા અંગને ભોજન આપવાનું છે એ તો ખબર હોય છે. તમે હાથને ભોજન આપશો, હાથ થોડી ખાવાનું છે, આંખને ભોજન આપશો, આંખ થોડી ખાવાનું છે, બરાબર. તો ક્યાં આપણે ક્યાં એક્ઝેક્ટલી ભોજન આપવાનું છે, વૃક્ષમાં પાણી ક્યાં રેડવાનું છે એ તો આપને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. ભગવાન ક્લિયરલી કહે છે જ્યાંની ટિકિટ હશે, બરાબર, ત્યાંનું ડેસ્ટિનેશન મળશે. અહીં દેવતાના જે ઉપાસકો છે એની પ્રકૃતિ વિશે લખે છે કે મોટા ભાગે કર્મકાંડને અનુસરે, બરાબર. બહુ બધા યજ્ઞ કરે અને કર્મકાંડને અનુસરે, ભૌતિક આનંદ તરફ ખૂબ આકર્ષાય, બરાબર. કારણ કે એને ઝડપી રિઝલ્ટ જોતા હોય, ધનવાન બનવું હોય, સંપત્તિ જોતી હોય, બધા એવું માને. તત્વજ્ઞાનીને બધાનું એવું હોય કે દેવતાઓની પૂજા કરો તો પરમ ભગવાન સુધી પહોંચી શકાય, એ બધાની માન્યતા એવી. બધું એક જ છે, બરાબર. અને દેવતાઓને કૃષ્ણની બરાબરી તરીકે આ લોકો સ્વીકારતા હોય છે. પણ ભગવાન તો ભગવદ ગીતામાં બહુ ક્લિયરલી કહે છે, બરાબર. અને ઘણા બધા તો ભગવાન કૃષ્ણ કરતા પણ કોઈ ખાસ દેવતાને સર્વોચ્ચ માની લે કે નહીં, આના કરતા તો આ સર્વોચ્ચ છે. કૃષ્ણજી તો હમણાં દ્વાપર યુગમાં આવ્યા, બરાબર. એની પહેલા શું હતું, કોણ ભગવાન હતા, આવા પ્રશ્ન કરે તો એ બધા ભગવદ ગીતાના ચોથા અધ્યાયના પહેલા બીજા 2 શ્લોક વાંચવા જોઈએ ક્લિયરલી, બરાબર. તો એનો ડાઉટ ક્લિયર થાય, કૃષ્ણ છે એ આદિ છે, બરાબર. બ્રહ્મ સંહિતા વાંચવી જોઈએ, બરાબર. એ લોકો એવું માને કે આ વિશ્વ છે આનંદ માટે છે, અહીંયા મોજ મજા છે, ધર્મ અર્થ અને કામ અહીંયા, બરાબર, ખૂબ મોજ છે. એનું માનસિક વલણ કેવું હોય કે હું આનંદી છું, બરાબર, મારે તો ઉચ્ચ ગ્રહોમાં જઈને આનંદ કરવા છે, સ્વર્ગનું સુખ માણવું છે, ખોટી પ્રતિષ્ઠા, મોટી કહેવાય કે હું તો બહુ મોટો માણસ છું, આવી બધી ઈચ્છાઓ એની બુદ્ધિ એમાં ને એમાં રોકાયેલી હોય છે. એ બધા એવું કે ભાઈ નિયત આપણી ફરજો તો આપણે બજાવીએ છીએ ને, નિયત કર્મ તો કરીએ છીએ ને, બરાબર. દેવતાઓને પૂજા કરે, ખૂબ બલિદાન આપે, દાન કરે, બરાબર. એટલે એના અલ્ટિમેટ પરિણામ શું આવે તો કે ભાઈ જેની પૂજા કરશો, બરાબર, ત્યાં તમે જશો. ઠાકોરજી બહુ ક્લિયરલી કહે છે. તો મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો. હવે જે માયાવાદીઓ છે ને એને ગાલ ઉપર ફડાકો મારે ઠાકોરજી કે મૂર્ખાઓ એવું માને છે કે હું પેલા નિરાકાર હતો અને હવે હું આ વ્યક્તિત્વને ધારણ કરું છું અને તેમના અલ્પજ્ઞાનના કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણ કરી. પહેલા નિરાકાર હતા, પછી હું પ્રગટ થયો અને પછી હું પાછો નિરાકાર થઈ ગયો. મારી લીલા પૂરી થઈ ગઈ એટલે હું પાછો નિરાકાર થઈ ગયો, બરાબર. તો ભગવાન સેકન્ડ ચેપ્ટરના બીજા અધ્યાયના 12મા શ્લોકમાં ભગવાન ક્લિયરલી કહે છે નત્વેવાહમ જાતુ નાસમ ન તોમ નિયમે જનાદીપા ન ચેવ ન ભવિષ્યામાં સર્વે વયમત પર. બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ હું પહેલાય હતો, અત્યારે છું અને આગળ પણ હોઈશ. તમે પણ પહેલા હતા, અત્યારે છો અને આગળ પણ હોઈશો, પણ તમને યાદ નથી, મને યાદ છે. અર્જુનને કહે છે મતલબ ઠાકોરજી પહેલા પણ હતા, અત્યારે પણ છે અને આગળ પણ છે. કૃષ્ણજી પહેલા પણ હતા, અત્યારે છે, પણ આગળ છે. એવું નહોતું કે ભગવાન એમ કહે છે હું પહેલા નિરાકાર બ્રહ્મમાં હતો અને પછી હું કૃષ્ણ તરીકે વ્યક્તિત્વને મેં ધારણ કર્યું અને પાછો હું નિરાકારમાં વિલીન થઈ ગયો. આવું ક્યાંય ભગવાન કહેતા નથી આખી ભગવદ ગીતામાં, નેવર, બરાબર. અને ઘણા બધા એવું માને કે નારાયણ છે ને એ એક દિવ્ય છે, બાકી બધા ભગવાનના જે અવતારો છે ને એ કહેવાય કે સિમ્પલ પુરુષ અવતાર છે, નારાયણ છે દિવ્ય છે, બરાબર. તો ભગવાન તો બહુ ક્લિયરલી કહે છે, બરાબર, કે નારાયણ છે એ પણ ભગવાનમાંથી આવે છે, વિષ્ણુ છે એ પણ ભગવાનમાંથી. ભાગવતમાં ક્લિયરલી કહે છે. જે લોકો બ્રહ્મની ઉપાસના કરતા હોય એ લોકો એવું માને કે બ્રહ્મ છે એ પૂર્ણ સાક્ષાત્કાર છે. તો ભગવાન આમાં કહી દે છે કે બ્રહ્મ છે મારે આધીન છે, આગળ આવશે, એ તો મારું બોડીલી ઇફલ્જન્સ છે, મારું તેજ છે, મારો પ્રકાશ છે, બરાબર. આપણે કહેવાય કે સૂર્ય છે એ સાકાર છે પણ સૂર્યનો પ્રકાશ છે નિરાકાર છે. સૂર્યનો પ્રકાશ છે આપણે એમ કહી દઈએ કે નહીં આજ સૂર્યદેવ છે તો આપણે મૂર્ખ છીએ, બરાબર. ફૂલની જે ખુશ્બુ છે, ફૂલની જે સુગંધ છે એ નિરાકાર છે, એનો કોઈ આકાર નથી, પણ જ્યાંથી એનો સ્ત્રોત છે એ સાકાર છે, ફૂલ છે. આપણે સુગંધને ફૂલ માની લઈએ તો આપણે મૂર્ખ છીએ, બરાબર. તમે જુઓ ભૌતિક જગતની પણ એક પણ એવી કોઈ વસ્તુ તમે મને બતાવો કે જે નિરાકારમાંથી આવતી હોય, કે જેનો કોઈ આકાર નથી ને એમાંથી એ વસ્તુ પ્રગટ થઈ, એક પણ વસ્તુ ના મળે. બધી વસ્તુનું કંઈક ઓરિજિનલ સોર્સ હોય, ઓરિજિનલ રૂપ હોય. તો સેમ વે ભૌતિક અને આધ્યાત્મિક જગત ક્યાંથી આવે છે?
અહમ સર્વસ્ય પ્રભવો, ભગવાન કે બધું મારામાંથી આવે છે. ઓરિજિનલ રૂપ સત ચિત્ત અને આનંદ એ મારું છે. બરાબર. પણ ભગવાન આ એ બધાને સુંદર મજાનું નામ આપે છે, બુદ્ધિહીન. બુદ્ધિહીન માણસો છે, નથી જાણતા એ લોકો કે હું અવિનાશી છું અને હું મારી જે પ્રકૃતિ છે સર્વોપરી છે. દેવોના દેવી દેવતાઓના જે ઉપાસકો છે અને નિરાકારવાદી છે, બંનેને ભગવાન એમ કે છે કે આ બુદ્ધિહીન છે, અલ્પ જ્ઞાની છે. શું કામ? કારણ કે કૃષ્ણ છે એ સ્વયં સાકાર છે. બરાબર. દ્વાપર યુગની અંદર ઠાકોરજી આવે છે, અર્જુન સાથે સાક્ષાત ઉભા છે, અર્જુન સાથે સાક્ષાત વાત કરી રહ્યા છે, સાક્ષાત એના મોઢેથી ગીતાજી એને કહે છે. અને આપણા બધાના હાથમાં ગીતાજી છે, છતાં આપણે એમ કહીએ કે ના, એ ભગવાન નહોતા, તો એ તો બુદ્ધિહીન કહેવાય ને. એટલે ભગવાન કહે છે. બરાબર. રામાનુજાચાર્ય પરંપરાના એક મહાન આચાર્ય છે યમુનાચાર્ય છે. યમુનાચાર્યજી લખે છે સ્ત્રોત રત્ન 12 ની અંદર એવું લખે છે, યસ, હે પ્રભુ વ્યાસદેવ તથા નારદ જેવા જે ભક્તો છે, બરાબર, એ તમને ભગવાન તરીકે સારી રીતના જાણે છે. બરાબર. વૈદિક ગ્રંથો વાંચી અને તમારા રૂપ ગુણ લીલા એને જાણી શકાય છે. તેમજ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે તમે છો એ સમજી શકાય છે, યમુનાચાર્યજી લખે છે. પણ જે માણસો રજોગુણ અને તમોગુણથી ઘેરાયેલા છે, જે લોકો આસુરી પ્રવૃત્તિના છે, જે લોકો અભક્તો છે ને ભગવાન, એ તમને સમજી શકતા નથી. પછી ભલે બહુ મોટા વેદાંતિઓ હોય કે કહેવાય કે ઉપનિષદોનું જ્ઞાન છે, વેદોનું જ્ઞાન છે, બરાબર, ખૂબ મોટા ભૌતિક દ્રષ્ટિએ આગળ પડતા વિદ્વાન હોય, પણ ભગવાન કે એ તમને કહેવાય કે એમાં લખે, યમુનાચાર્ય લખે છે કે એ તમને જાણી શકશે નહીં. બરાબર. સેમ બે બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પણ કે છે ખાલી વેદાંત સાહિત્ય, ખાલી વેદો વાંચવાથી તમે કૃષ્ણને સમજી શકતા નથી, ભગવાનને સમજી નથી શકતા. બરાબર. ભગવાનને સમજવા માટે એક જ વસ્તુની આપણે જરૂર પડે. હમણાં આપણે ચેપ્ટર ચાલુ કર્યું એની પહેલા આપણે વાત કરી કે ભગવત કૃપા, ભગવાનની કૃપા હોય ને તો ભગવાનને સમજી શકાય. બાકી ગમે એટલા મોટા મોટા થોથા વાંચી લઈએ, પણ જ્યાં સુધી ઠાકોરજીની કૃપા ના થાય ને ત્યાં સુધી શક્ય નથી. બરાબર. શ્રીમદ ભાગવતમ ની અંદર એ લખે છે કે સાક્ષાત્કારનો જ્યારે આરંભ થાય, બરાબર, ત્યારે નિર્વિશેષ હોય. આપણે જોયું તો બધા સ્ટેપ કે જેમ જેમ તમે કહેવાય તમો ગુણથી આગળ વધો, રજોગુણથી આગળ વધો, સતોગુણથી આગળ વધે તો યોગ માયાનો પડદો આવે. બરાબર. પ્રકાશ. તો એ એક સ્ટેપ છે. એનાથી આગળ જાઓ તો પરમાત્મા અને ભગવાનનું સ્વરૂપ તમને એને આગળ મળે. યોગ માયા સમાવૃત, ભગવાન કહે છે કે હું યોગ માયાથી આવૃત રહું છું અને એ પડદો છે એ ખાલી મારા ભક્તો માટે ખુલે છે. બરાબર. અને ઇવન નિરાકારવાદીઓ, જે માયાવાદીઓ જે છે, ભગવાનને નિરાકાર માને છે, એમના જે આચાર્ય છે શંકરાચાર્ય, શ્રીપાદ શંકરાચાર્યજી છે, તમને બધાને ખબર છે. આપણે લેવલ 1 લઈએ, પહેલા જ દિવસે ગીતા મહાત્મય આપણે લઈએ તો એમાં શંકરાચાર્યજી બહુ ક્લિયરલી લખે છે કે ભગવાન છે કૃષ્ણ છે, પણ છતાં એમના ફોલોવર્સ એમને ફોલો નથી કરતા. બરાબર. તો આવા બધા માણસો શું માને કે દેવકી અને વાસુદેવજીના પુત્ર હતા, એક રાજકુમાર હતા, એક શક્તિશાળી જીવાત્મા હતા, બસ, આનાથી વિશેષ કઈ નથી. ભગવાન કહે છે કે ભાઈ મૂળ છે, મૂર્ખ છે, એ લોકો નથી જાણતા કે હું જયારે મનુષ્ય સ્વરૂપે અવતરું છું ત્યારે હું મારો દિવ્ય દેહ લઈને અવતરું છું. પ્રકૃતિ છે એનો હું સ્વામી છું, લોકો નથી માનતા. બરાબર. તો શ્રીમદ ભાગવતમ ની અંદર હજી એક શ્લોક આવે છે 10મા અધ્યાયની અંદર, એમાં કહે છે કે હે પ્રભુ, જો કોઈ આપણા ચરણ કે તમારા ચરણ કમળોની જો કોઈને કૃપા મળે, દયા અને પામે, તો એ જાણી શકે કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. બાકી માનસિક ગમે એટલા તર્ક વિતર્કો કરે, વેદોનું અધ્યયન કરે, અનેક વર્ષો સુધી તપસ્યા કરે, તો પણ એ તમને જાણી શકતા નથી. બરાબર. તો તમે બધા પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો તો ભગવાનની આપણા હૃદયમાં કૃપા થાય, યાચના કરો તો આપણે ભગવાનને જાણી શકીએ. તો ભગવાન ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક આપે છે. બધાને કેમ ભગવાન નથી દેખાતા? તો ભગવાન કહે છે કે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમના માટે હું મારી અંતરંગ શક્તિ, યોગ માયા સમાવૃત, એનાથી હું આવૃત રહું છું. અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા અને અવિનાશી છું. બરાબર. ભગવાન છે યોગ માયાના કવરમાં પોતે રહે છે. મૂર્ખ અને ઓછી બુદ્ધિ વાળા માણસો સામે ભગવાન છે એ પ્રગટ નથી થતા. બરાબર. એટલે નિર્વિશેષવાદીઓ છે એ યોગ માયા સુધી પહોંચે પછી એમ કે નિરાકાર નિરાકાર નિરાકાર, પ્રકાશ પ્રકાશ પ્રકાશ. ભાઈઓ, અદ્વૈત અદ્વૈત અદ્વૈત. બરાબર. ત્યાં કઈ નથી, ખાલી પ્રકાશ છે. ભગવાન જેવું કઈ નથી, ભગવાન નિરાકાર છે. પણ ભાઈ એક પડદો બાકી રહી ગયો છે યોગ માયાનો, અને જે ભક્તિથી ખુલે છે. અને એ લોકોને ભક્તિ કરવી નથી, સેવા કરવી નથી ઠાકોરજીની, એટલે પડદો ખુલતો નથી. એ લોકો નથી જાણતા કે ઠાકોરજી અજન્મા છે. બરાબર.
એટલે ઘણા બધા લોકો એમ કે ભાઈ એમનો જન્મ તો થયો હતો દેવકીજીને ત્યાં, બરાબર, અને એ મરી પણ ગયા હતા, એમને તીર લાગ્યું હતું ભાલકા તીર્થમાં. ભાલકા તીર્થ પણ છે, તમે જાઓ તો ખરી, જોઈ આવો. અને તમે વાત કરો છો કે અજન્મા છે ને અવિનાશી છે. અરે ઠાકોરજીની લીલા છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વ. ચોથા અધ્યાયમાં કહે છે મારો જન્મ અને કર્મ મારું દિવ્ય છે, મારી લીલાઓ છે, હું પ્રગટ થાઉં છું ને અપ્રગટ થાઉં છું. તમારે સૂર્યની જેમ છે, બરાબર. સૂરજ છે, ધારો કે પૂર્વમાંથી ઉગે છે, પશ્ચિમમાં આથમે છે. આપણે એમ કહીએ પૂર્વ છે એ સૂર્યના બાપા છે અને પશ્ચિમમાં સૂર્ય મરી ગયો, એના જેવી વાત છે, બરાબર. સૂર્ય અહીંયા અસ્ત થાય તો ક્યાંક હશે, યુએસમાં હશે, યુકેમાં હશે, ઘણા બધામાં ફોરેનર્સ છે. તો આપણા એના ટાઈમિંગમાં ઘણો બધો ડિફરન્સ. અહીંયા સૂર્ય નહીં હોય ત્યાં સૂર્ય હશે, ત્યાં નહીં હોય ત્યારે અહીંયા હશે, બરાબર. પૃથ્વીમાં ક્યાંક તો હોવાનું, બરાબર. ઘણા બધાના આવા ડાઉટ હોય છે, બરાબર. તો અહીંયા ભગવાન કહે છે કૃષ્ણજી જ્યારે સાક્ષાત દ્વાપર યુગમાં આવે ને, બરાબર, તોય બધા સામે નથી પ્રગટ થતા. જ્યારે સાક્ષાત ભગવાન હોય ને ત્યારે બધા સામે નથી પ્રગટ થતા. તમે જોયું કેટલા બધા હતા ત્યારે. શિશુપાલ હતો, એમને એમ હતું કે કૃષ્ણ છે ભગવાન નથી. દુર્યોધનને એમ હતું કે એ તો પ્રપંચી છે, એવો શબ્દ વાપરે છે ઠાકોરજી માટે, એ તો પ્રપંચી છે. ધૃતરાષ્ટ્રને બુદ્ધિ નથી હાલતી. ભગવાન ભગવદ ગીતા બોલે છે, ધૃતરાષ્ટ્ર સંજય દ્વારા સાંભળે છે બધું, પણ છતાં એને બુદ્ધિ નથી આવતી. આખી ભગવદ ગીતા સાંભળે છે ધૃતરાષ્ટ્ર, છતાં ખ્યાલ નથી આવતો કે ઠાકોરજી પૂર્ણ પુરુષોત્તમ છે. નહીતર એના હાથમાં હતું ને યુદ્ધ રોકાવી દે, નહીં, બરાબર. તો ભગવાન જયારે આવે છે ને ત્યારે એની યોગમાયા શક્તિથી આવૃત હોય છે. જયારે સાક્ષાત બિરાજમાન હોય ને અહીંયા આપણા ધરાતલ ઉપર, ત્યારે નથી સમજી શકતા માણસો કે આ જ ભગવાન છે. બહુ ઓછા માણસો હોય. ભીષ્મ છે, કુંતી દેવી છે, ખાલી એટલાને જ ખબર હોય કે આ ભગવાન છે. ઘણા બધાને એમ થાય તો જન્માષ્ટમી શું કામ ઉજવીએ છીએ? જન્માષ્ટમી ભગવાનની લીલા છે. કારણ કે ઘણા બધા ભક્તો રાહ જોવે છે ભગવાનની લીલાઓ માટે, અને એના રસ છે, આસ્વાદન. ભગવાન સાથે કનેક્ટ કઈ રીતના થવું, ભગવાન સાથે સંબંધ કઈ રીતના પ્રસ્થાપિત કરવો. તો ઠાકોરજી આવે અને લીલાઓ કરે તો અત્યારે આપણે વૃંદાવન જઈએ, કેવા કનેક્ટ થઈ જાય આપણે તરત જ. મારા ઠાકોરજી અહીંયા લીલા કરતા હશે, તરત ડૂબી જાવ તમે. જેને ભગવાન સાથે પ્રેમ છે, વિચાર કરો, ફોરેન થી માણસો વૃંદાવનમાં રહેવા આવી જાય છે, બધું છોડી, વૈભવી લાઈફસ્ટાઈલ છોડી અને વૃંદાવનમાં રહે. શું કામ? તરત કનેક્ટ થઈ શકે. ઠાકોરજી ના ભક્તો માટે લીલા કરતા હોય છે. હવે ભગવાન કહે છે કે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કઈ ભૂતકાળમાં થયેલું છે, વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે ભવિષ્યમાં થવાનું છે બધું હું જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી, બરાબર. મા વેદ ન કશ્ચન. એટલે ભગવાન ભવિષ્ય પણ જાણે છે. તો મતલબ એવો કે આપણું ભવિષ્ય છે એ ફિક્સ છે, ફિક્સ ભગવાન તો જાણે છે. તો પછી કઈ કર્મ કરવાની કઈ જરૂર નથી, ફિક્સ જ છે બધું. નહીં ભણીએ તો ડોક્ટર બની જઈશું, ઇન્કમ પણ ચાલુ રહેશે, આવું નહીં. ભગવાન કેવું ભવિષ્ય જાણું છું. કઈ રીતના? તમે જે ગુણો સિલેક્ટ કરશો, બરાબર, અને એના મુજબ જે કર્મ થશે, એટલે હું ભવિષ્ય જાણું છું. તમે તમો ગુણ સિલેક્ટ કર્યું છે, ઓકે, તમારી ગતિ શું થાય છે હું જાણું છું. સત્વ ગુણ સિલેક્ટ કર્યું છે, તમારી ગતિ શું થશે એ હું જાણું છું. ભગવાન આ રીતના આપણું ભવિષ્ય જાણે છે. ભગવાન આપણી સ્વતંત્રતામાં દખલ દેતા નથી. આગળ પણ કીધું હતું આપણને, બરાબર. તમે ઓલા જીપીએસ માં ક્યાંક આપણે જવું હોય અને જીપીએસ માં રસ્તો નાખેલો હોય કે ભાઈ મારે અહીંથી વૃંદાવન જવું છે, બરાબર, ઇટ્સ ઓકે, તમે રસ્તો નાખી દો, સીધો રસ્તો મળે. પણ વચ્ચે તમને વિચાર આવે કે નહીં, આમાં તો ગોવાય થોડું, કે રસ્તામાં આવે છે, હાલ ને થોડો ફરતો ગોવાય, થોડું મોજ મજા કરતો આવું. ભગવાન કે ઇટ્સ ઓકે, ગોવા જાય છે તો મને ખબર છે હવે આગળ શું થશે. વૃંદાવન આવતો તો મને ખબર હતી શું થવાનું હતું. આગળ જાય, રસ્તામાં મુંબઈ આવે છે, નહીં, હું પેલા થોડું મુંબઈમાં ફરી લઉં તો, બરાબર. ભગવાન કે ઇટ્સ ઓકે, મને ખબર છે મુંબઈમાં જઈશ તો શું થશે, કયા ગુણોને તું સ્વીકારે છે. તો ભગવાન આ મુજબ આપણું ભવિષ્ય જાણે છે, બરાબર. અને બીજું, અહીંયા જે સાકાર અને નિરાકાર જે છે એનું ભગવાન બહુ ક્લિયરલી ખંડન કરી રહ્યો છે કે હું ભૂતકાળમાં પણ હતો, વર્તમાનમાં પણ છું અને આગળ પણ હઈશ. આવો જ એક શ્લોક આગળ આવ્યો છે. ત્યારે ભગવાન એમ કે હું છું, અને અત્યારે ભગવાન એમ કે હું જાણું છું. હવે એનો મતલબ એવો કે જે લોકો માયાવાદીઓ એમ કે છે કે ભગવાન તો માયામાં હતા અને ભૌતિક શરીર લેવું પડે. જે લોકો માયામાં છે, આપણે બધા દેહાંતર કરીએ છીએ, નવું નવું આપણે શરીર ધારણ કરીએ છીએ, તો આપણને આગળના શરીરનું બધું ભૂલાઈ જાય છે. તો ઠાકોરજીને પણ ભૂલાઈ જવું જોઈએ. પણ ભગવાન તો એમ કે છે કે હું તો બધું જાણું છું, બરાબર. એટલે અહીંયા જે સાકાર નિરાકાર જે કહે છે ભગવાન નિરાકાર છે, ભગવાનને શરીર બદલવું પડે, તો અહીંયા ભગવાન કે છે કે નહીં, હું બધું જાણું છું. સૂર્યદેવને 12 કરોડ વર્ષ પહેલા મેં ભગવદ ગીતાનું જ્ઞાન આપેલું હતું, મને ખબર છે. નર નાન તરીકે આપણે બંને આવેલા હતા અર્જુન, તને યાદ નથી, મને ખબર છે, બરાબર. એટલે ઘણા બધા ખૂબ તપસ્યા કરે અને બ્રહ્મ અથવા અંતર્યામી પરમાત્માનો એ લોકો સાક્ષાત્કાર સુધી પણ પહોંચી જાય. પણ જે કૃષ્ણ ભાવના પરાયણ થયા વગર એને ક્યારેય કૃષ્ણને એ જાણી શકતા નથી. ભગવાન કે છે મને કોઈ જાણતું નથી. શું કામ નથી જાણતું?
કારણ કે જાણવા માટે ભક્તિ જોઈએ. ભક્તિ વગર ઠાકોરજીને આપણે જાણી નથી શકતા. લેવલ 1 માં હું તમને બધાને સમજાવેલું કે ઠાકોરજીનો આ લવ લેટર છે. ભગવદ્ ગીતા છે એ એક્ઝેક્ટલી ઠાકોરજીનો આપણા માટેનો લવ લેટર છે. પણ આપણે ક્યારેય એ લવ લેટરને ખોલવો નથી અને આપણે ક્યારેય ભગવદ્ ગીતાને ઓપન નથી કરવી, વાંચવી નથી, તો આપણે ભગવાનને કઈ રીતના જાણી શકીએ? કારણ કે ભગવાન આગળ કે છે કે ભક્ત્યા મામ અભિજાનાતિ, ભક્ત્યા મામ અભિજાનાતિ, ભક્તિથી તમે મને જાણી શકો છો, બીજો કોઈ રસ્તો નથી. બરાબર. હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિ અને મોહને પામે છે, આસક્તિને પામે છે. બરાબર. બધા જીવો છે જન્મ લે છે, પછી શું કરે? ઈચ્છા રજો ગુણમાં આવે, દ્વેષ છે તમો ગુણમાં આવે. એટલે આવા જે લોઅર ગુણોની ચોઈસ કરે છે, એટ્રેક્ટ થાય છે, એટલે શું થાય છે? માણસ છે ફસાઈ જાય છે, મોહમાં પડી જાય છે. બરાબર. પણ આપણું જે ઓરિજિનલ જે સ્વરૂપ છે એ શું છે? આપણી ભગવાનની અધીનતા આપણે સ્વીકારવી જોઈએ. એ આપણું ઓરિજિનલ સ્વરૂપ છે. આવું જે દિવ્ય જ્ઞાન મળે તો આપણે આમાંથી બહાર નીકળી શકીએ. ઈચ્છા અને દ્વેષ છે એ જનરલી માયા છે, માયા આપણને ટાર્ગેટ કરે છે. તો આપણે કૃષ્ણની આપણે ઈર્ષા આના દ્વારા જ કરીએ છીએ. બરાબર. ઈર્ષા અને દ્વેષ છે, બરાબર. ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા જે દ્વંદ્વો છે એટલે જ આપણે કૃષ્ણની ઈર્ષા કરીએ છીએ. તો આપણે આવા ગુણોને સિલેક્ટ કરીએ છીએ એટલે આપણે ફસાય છીએ, હેરાન થઈ છે. દ્વંદ્વ એટલે શું? માન અપમાન છે, સ્ત્રી પુરુષ છે, સુખ દુઃખ છે, આનંદ છે, અથવા પીડા છે, આ બધા છે દ્વૈત ભાવ છે. તો આપણે આ બધા દ્વૈત ભાવમાં રહી અને આપણે મોહને પામી જાય કે આ મારી પત્ની છે, આ મારા બાળકો છે, મારું ફેમિલી છે, મારું ઘર છે, ઇટ્સ ઓકે, બધું આપણું જ છે, પણ અલ્ટિમેટલી બધું ઠાકોરજીનું છે. આ આપણને ખ્યાલ હોવો જોઈએ કે આ બધી વસ્તુના માલિક ઠાકોરજી છે અને મારે આ મનુષ્ય જીવનનો ખરેખર જે ઉદ્દેશ્ય છે એને સાર્થક કરવાનું છે. આ પણ ખ્યાલ હોવું જોઈએ. પણ આપણને તો ખાલી હું અને મારું આટલું જ આપણને યાદ હોય છે, એટલે આપણે ભૌતિક જગતમાં વારંવાર હેરાન થઈએ છીએ. જે મનુષ્ય પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. પુણ્ય કર્મો, કેવા પુણ્ય કર્મો હશે ભાઈ? એવા કે એના જે બધા પાપ કર્મોનો બધો નાશ થઈ ગયો છે, મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ ગયા છે અને ભજન તેમાં દ્રઢવતા થઈ ગયા છે. બરાબર. એટલે નિશ્ચયપૂર્વક ભગવાનની સેવામાં પરોવાઈ ગયા છે. આવા કેવા પુણ્ય કર્મો? આગળ તો એવું કીધું હતું કે ભાઈ પુણ્ય કર્મો પણ બાંધે છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ નોઈસ આવે છે. મારો વોઇસ ક્લિયર છે ને? ડોક્ટર દીપ્તિ, નયા માતાજી? હા, યસ પ્રભુ. હા, ક્લિયર છે. ઓકે. તો આવા કેવા પુણ્ય કર્મો છે? આગળ તો એમ કીધું હતું કે ભાઈ પુણ્ય કર્મો બાંધે છે. કર્મયોગમાં આપણે જોઈ લીધું બધા કર્મો બાંધે છે, ખાલી અકર્મ એક નથી બાંધતું. તો આ ભગવાન અહીંયા પુણ્ય કર્મની વાત કરે છે. કયા પ્રકારના? તો પુણ્ય કર્મ 3 પ્રકારના હોય. એક તો ભોગોન્મુખી પુણ્ય કર્મ. એવા પુણ્ય કર્મો છે જેમાં આપણો સ્વાર્થ છે, કે આપણે મજા છે, આપણી ઈચ્છાઓ છે, આપણી બધી ઈચ્છાઓ પૂરી થાય ભોગ માટેની, તો એ ભોગોન્મુખી પુણ્ય કર્મ. ઘણા બધા દાન કરતા હોય, પાછળ ખૂબ ઈચ્છા હોય કે ભાઈ મારું નામ મોટું થાય, અથવા તો કોઈ માનતા બાધા હોય અને પછી એ પુણ્ય કર્મ કરતા હોય છે. તો ભોગોન્મુખી પુણ્ય કર્મ છે. બીજા છે મુક્તિ ઉન્મુખી સુકૃતિઓ. બરાબર. અથવા જે પુણ્ય કર્મ મુક્તિ ઉન્મુખી, કે ભાઈ અહીંયા ભોગો કે સંસારમાં રહીને મજા ના થઈ તો હવે હું તપ કરીશ. બરાબર. કે મને ભોગ કરીને મજા નથી મળી તો હવે મારે કેવાય ત્યાગ કરીને મજા કરવી છે. બરાબર. અને જંગલમાં જાય, નદીમાં જઈને તપ કરે, ઋષિકેશ વયા જાય, હરિદ્વાર જાય, ત્યાં જઈને જાય, પણ ચેતના સાથે આવે. ભગવાન કે છે ચેતના સાથે આવે એટલે પાછા ત્યાંથી પડે. તો આની અંદર કહેવાય ત્યાગ કરીને. અલ્ટિમેટલી આમાંય સ્વાર્થ છે કે અહીંયા મજા નથી આવી એટલે ત્યાં. બરાબર. ઓલામાં ભગવાનમુખીમાં તો છે જ મજા અને સ્વાર્થ, આમાંય સ્વાર્થ છે. પછી ત્રીજા પ્રકારના જે પુણ્ય કર્મ આવે છે ભક્તિ ઉન્મુખી સુકૃતિઓ અથવા ભક્તિ ઉન્મુખી પુણ્ય કર્મ. એમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ એટલે કોઈ સ્વાર્થ નથી. ભક્તિમાં આગળ વધે છે અને ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે બધું કરે છે. અહીંયા જો બાજુના ફોટામાં જો ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે રોડ ઉપર નીકળી ગયા છે, બધા ફોરેનર છે, બધા ભૂરિયાઓ છે. તમે જો એના મોઢા ઉપર એ કહેવાય પ્રસન્નતા જુઓ. ભગવાનની સેવામાં દ્રઢ ભાવે બધા પરોવાઈ ગયા છે. એક વખતની ઘટના છે, નારદજી દ્વારકામાં આવે છે અને કૃષ્ણજી અંદર બિરાજમાન હોય છે. આમ તો નારદજીને બધી જગ્યાએ જવાના કહેવાય પાસપોર્ટ વિઝા રેડી હોય, ગમે ત્યાં જઈ શકે. તો ઠાકોરજી પાસે જાય છે તો કહેવાય નારદજી ને ઠાકોરજી કે છે કે નારદ માથું દુખે છે મારું. તો નારદજી કે હા હા, કે બોલો ને પ્રભુ, કે હું શું કરું, કે માથું દબાઈ દઉં તમારું? ના નહીં, કે આ કે માથું એવું દુખે છે કે આ માથું ખાલી છે ને મારા ભક્તોના ચરણ કમળની જે રજ છે ને, જે ધૂળ છે ને,
એવું માથા ઉપર લગાવીશ ને એટલે મારું માથું છે ઉતરી જશે, તરત જ મને મટી જશે. નારદજી કે હું ભક્તો હું છું, પણ મારા ચરણ કમળની રજ હું ઠાકોરજીના માથા ઉપર લગાડું અનંત જન્મો સુધી મારે યાતનાઓ ભોગવવી પડે નર્કમાં, તો અઘરું છે. એટલે ઠાકોરજીને કહે છે કે હું આવું ભગવાન. એટલે એ જાય છે, બહાર નીકળે છે અને નગરજનોમાં જે ભગવાનના પ્રિય હોય એ બધાને મળે છે કે ભાઈ ભગવાનને માથું દુખે છે અને એના ભક્તોની ચરણ કમળની રજ એને જોઈએ છે. તો ભાઈ એવું થોડું કરાય કોઈ દિવસ, આપણી રજ કે ભગવાનના માથે લગાડીએ તો બહુ મોટું પાપ થઈ જાય, આપણે કોઈ દી ના છૂટી શકીએ, એવું ના થાય. બરાબર. પછી એને યાદ આવે છે કે 5 પાંડવો છે ને ભગવાનને ખૂબ પ્રિય છે, ત્યાં જવા દેજો. 5 પાંડવો આગળ જાય છે, બધી વાત કરે છે યુધિષ્ઠિર મહારાજને, આવો આવો નારદજી, બધી ચર્ચા કરે છે અને કહે છે કે ભાઈ ઠાકોરજીને માથું દુખે છે કૃષ્ણજીને, તો તમારા કહેવાય પગની રજ જોઈએ. અરે નારદજી તમે ક્યાં નથી જાણતા, આવું કરીએ તો આપણે છૂટી ના શકીએ, બરાબર, અઘરું છે બહુ, આ ના કરાય. એટલે ત્યાંથી પાછા આવે છે. પછી એને યાદ આવે છે કે ભગવાનના સૌથી પ્રિય તો એના પત્નીઓ છે, બધા એમની પાસે જાય છે, મહેલમાં જાય છે અને બધા પત્નીને કહે છે કે ભાઈ કૃષ્ણજીને માથું દુખે છે, તમારા ચરણ કમળની રજ આપો ને તો માથું દુખાવો ઓછો થઈ જાય. તો કે ના ના, એવું કરાતા હશે કોઈ દી, સ્વામી છે અમારા, અમારા પગની ધૂળ એના માથે લગાડીએ કોઈ દિવસ, મહાપાપ છે નારદજી, આવું કરાતા હશે. બરાબર. પછી કે હવે તો કઈ બેડ નથી પડતો. પછી એને એમ યાદ આવે છે કે હું છે ને વૃંદાવન જાઉં, કે કહેવાય ભગવાનની જે કહેવાય કે પ્રિય ભક્ત બધી ગોપીઓ છે એમની પાસે જઈને આ પ્રપોઝલ મૂકી જવું, શું થાય છે. એટલે ત્યાં જાય છે, ગોપીઓને વાત કરે છે, ગોપીઓ જોવે છે, આવો નારદજી આવો, ખુશ થઈ જાય છે કે આહા અમારા કાનાના સમાચાર લઈને આવ્યા છે, બોલો બોલો બોલો, શું કરે છે અમારા કૃષ્ણ, શું કરે છે અમારો કાનુડો, શું કરે છે મારા સ્વામી, શું કરે છે મારા પ્રિયતમ, શું કરે છે. તો કે બધું બરાબર છે, બધું એકદમ બરાબર છે, માથું દુખે છે. અરે માથું દુખે છે, બધી બે બાકડીઓ થઈ ગઈ. માથું દુખે છે, મારા કૃષ્ણને માથું દુખે છે, બોલો બોલો શું કરવું પડશે એના માટે. કે પેલા તમે વાત સાંભળો, કે માથું દુખે છે પણ તમે એના ભક્ત છો તો તમારા પગની રજ એને આપણે માથા ઉપર લગાડીશું ને માથું ઉતરી જશે. બસ એ કે આટલું જ છે કે તમે આગળ વાત સાંભળો, કે તમે કે ઠાકોરજીના માથા ઉપર રજ લગાડો છો તો આપણે અનંત જન્મો સુધી નરકની યાતના ભોગવવી પડશે. અરે એ જે કાંઈ હોય માથું મટી જશે ને, બધી ગોપીઓ તરત બેસી જાય અને પગમાંથી કહેવાય ને ધૂળ ઉખાડવા માંડે અને આટલું બધું ભરીને આપી દે, જાઓ લઈ જાઓ, જલ્દી જાઓ તમે, અમને ભલે અનંત જન્મોની પીડાઓ ભોગવવી પડે, નરકની યાતનાઓ ભોગવવી પડે, પણ મારા કાનુડાનું માથું મટી જશે ને, મારા સ્વામીનું માથું મટી જશે ને, જાઓ લઈ જાઓ. એટલે કહેવાય છે કે સૌથી શ્રેષ્ઠતમ અને ઉચ્ચ કોટીના ભક્તો હોય ને તો એ એમની ગોપીઓ છે. ઠાકોરજીની જે ગોપીઓ છે ને સૌથી ઉચ્ચ કોટીના ભક્તો. બરાબર. એટલે આવા જે પુણ્ય કર્મો છે, ડિવોટી એસોસિએશન છે, સાધુ સંઘ છે, ભક્તોની જે સેવા છે, કીર્તન છે, જપ કરો છો, તો આ જે પુણ્ય કર્મો છે ને એ તમારા પાપ કર્મોને સમૂળગા નષ્ટ કરે છે. શ્રીમદ ભાગવતમમાં એ બહુ ક્લિયરલી આના જ વિશે લખે છે. તમે ખરેખર મુક્તિ પામવાની જો ઈચ્છા હોય ને તો તમારે ભક્તોની સેવા કરવી જોઈએ. દાસાનું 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 દાસ. આજે સવારે જે લોકો ભાગવતમાં હશે તો એમાં પ્રભુજી સમજાવતા હતા કે આપણે ડાયરેક્ટ એવું વિચારીએ કે આપણે શ્રીલા પ્રભુપાદજીની સેવા કરીએ, ઠાકોરજીની સેવા કરીએ, ખૂબ અઘરું છે. બરાબર. પણ દાસાનું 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 દાસ, એના દાસના દાસના દાસ એની સેવા કરી શકીએ ને તોય બહુ થઈ ગયું. ઠાકોરજીને ખૂબ પ્રિય છે, એના ભક્તોની કોઈ સેવા કરે એ. બરાબર. એટલે આ શ્લોકમાંથી આપણે શીખવું. હજી હું તમારી 10 મિનિટ જેવો સમય લઈશ. અમારી પાસે હવે 2 શ્લોક છે તમને સમજાવવાના, પછી ચેપ્ટર છે અહીંયા બરાબર ફિનિશ થશે. તો જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. બુદ્ધિશાળી મનુષ્યો જેને ખરેખર મુક્ત થવું હોય, ખરેખર મુક્તિ શું છે અહીં સમજાવે છે. આશ્રય ગ્રહણ કરવો, કોનો? કૃષ્ણજીના ચરણમાં જવું એ સાચી મુક્તિ છે અહીંયા લખે છે. બરાબર. તો જેને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં છૂટવું હોય, એ ભક્તિમાં સ્થિર થાય તો એ ખરેખર બ્રહ્મ છે. બ્રહ્મ છે એટલે કે દિવ્ય છે. કારણ કે ભૌતિક શરીર છે એને જન્મ મૃત્યુ જરા વ્યાધિ હોય, આધ્યાત્મિક શરીર હોય, આપણે જોયું હતું ભૌતિકમાં અને આધ્યાત્મિક શું ડિફરન્સ છે. આધ્યાત્મિક શરીર હોય જે મેળવે છે, ધારો કે કોઈને અવસર મળે છે ઠાકોરજીની સેવા કરવાનો, પાર્ષદો બનવાનો, બરાબર, અને એમની નિત્ય સેવા કરવાનો મોકો મળે છે. આધ્યાત્મિક શરીરમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી, કોઈ ભૂખ નથી, કોઈ તરસ નથી, કઈ નથી. બરાબર. તો એ સાચા કહેવાય ને કે એ બ્રહ્મ કેવડાવવાના અધિકારી છે. ભગવાન કહે છે કે વસ્તુ તો એ બ્રહ્મ છે, એ દિવ્ય છે. મામ આશ્રય, બરાબર, જે મારો આશ્રય લે છે એ સાચા બ્રહ્મ છે. એવું નહીં કે જે બ્રહ્મનો આશ્રય લે છે એ ઘણા બધા આનો કહેવાય અર્થ બ્રહ્મ કાઢે, નિરાકાર નહીં. બ્રહ્મનો મતલબ દિવ્ય થાય છે, કારણ કે તેઓ
દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. બરાબર? એટલે એવું નહીં કે જે કહેવાય બ્રહ્મની ઉપાસના કરે છે, નિરાકારની ઉપાસના કરે છે, દેવી દેવતાઓની ઉપાસના કરે છે, કહેવાય કે બહુ મોટા તપ કરે છે, કર્મકાંડો કરે છે, નહીં, એ કઈ કામ આવતું નથી. ખાલી એક જ વસ્તુ કામ આવે છે, મારી ભક્તિનો જે આશ્રય લે છે એ જ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટી શકે છે. અહીંયા જે શબ્દ છે અધ્યાત્મમ, આ શબ્દને અર્જુનજી છે એ પકડી લે છે અને આગળ આ જ શબ્દ એ પેલા જ શ્લોકમાં પૂછે છે. પછી આ જે છેલ્લો શ્લોક છે આમાંથી પ્રયાણ કાલે નામનો શબ્દ પકડી અને અર્જુનજી આગળ પ્રશ્ન પૂછશે અને આખું ચેપ્ટર ભગવાન આપણને આપશે. તો જે મનુષ્ય પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી અને સમજી શકે છે. બરાબર? તો આપણે જોયું 7.19 બહુનામ જન્મ નામ છે. હજારો જન્મ, કરોડો જન્મ થાય પછી એને ખબર પડે કે નહીં, વાસુદેવમ સર્વમિતિ. બરાબર? એટલે કૃષ્ણ ભાવના મૃતમાં જે મનુષ્ય રહેલો છે, તમે બધા છો કૃષ્ણ ભાવના મૃતમાં, ઠાકોરજીની સેવામાં છો, તો આપણે બધાને ખબર છે કે જે પૂર્ણ પુરુષોત્તમ છે એ કૃષ્ણ છે. આપણે આ માર્ગમાંથી તો ક્યારેય વિચલિત ના થાય. આપણે હવે તમે કદાચ ભક્તિમાંથી તમારું કહેવાય કે નીચે પડો થોડા, તો તમને એ તો ખબર જ છે કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે. આટલા બધા શ્લોકો તમે ડિટેલમાં સમજેલા હોય તો આ જ્ઞાન એ જતું નથી. બરાબર? તો આ ખાલી વસ્તુ, આ બધી વસ્તુ જે ખાલી કૃષ્ણ ભાવના મૃતથી સમજી શકાય છે. બરાબર? તો આવો જે દિવ્ય સંગ થાય, આવા જે ભક્તોનો આપણને સંગ મળે, એનાથી શું થાય? વિશ્વાસ વધે. અને વિશ્વાસ વધે તો અંતકાલે છે ને આપણને યાદ આવે. અંતકાલે યાદ આવવું, આગળનું ચેપ્ટર જોઈશું, આખું એના ઉપર છે, મૃત્યુ ઉપર આખું ચેપ્ટર છે. બરાબર? કે કઈ રીતના મરવું એક્ઝેક્ટલી. બરાબર? ડેથ નું જે સાયન્સ છે, આર્ટ ઓફ ડેથ છે, એ ભગવાન આપણને સમજાવે. એટલે આખા ચેપ્ટર ની અંદર, 7મા ચેપ્ટર ની અંદર આર્થ મનુષ્ય, જિજ્ઞાસુ મનુષ્ય, બરાબર, પછી આપણે પરમાત્માનું જ્ઞાન વાળા જોયા, નિરાકાર વાળા જોયા, બ્રહ્મ જ્ઞાન વાળા જોયા, ભૌતિક કામના વાળા જોયા, અને જન્મ મૃત્યુ ધરાવે તેમાંથી છૂટવા વાળા પણ જોયા. બરાબર? તો અને પરમેશ્વરની પૂજા, આ બધાનું આખા ચેપ્ટરમાં આપણે જોયું કે એક્ઝેક્ટલી ભગવાનને કોણ કહીએ છીએ. 4 પ્રકારના ન શરણે જાય, 4 પ્રકારના શરણે જાય, આ બધું આપણે જોયું. બરાબર? આ પિક્ચર છે તમારી સામે છે, આના ઉપર કોઈ 2 મિનિટ મને કહી શકો કે આ કઈ ઘટના છે? હરે કૃષ્ણ. પછી આપણે કન્ક્લુડ કરીએ, ચેપ્ટર ફિનિશ થઈ ગયું છે. ભીષ્મ પિતામહ ના મૃત્યુ સમય. ભીષ્મ પિતામહ મહાભારત વખતનો. યસ, ભીષ્મ પિતામહ છે એનું મૃત્યુ થાય છે અને શ્વાસ છોડે છે. શ્રીમદ ભાગવતમમાં સુંદર મજાનું ચેપ્ટર છે, કેન્ટો 1 ની અંદર, સ્કંદ પહેલા ની અંદર કે ભીષ્મ પિતામહ શરીર છોડે છે. સુંદર ઘટનાનું વર્ણન થાય છે. આપણે લેવલ 1 માં આને ડિટેલમાં કવર કરીએ છીએ, એટલે હું અહીંયા ફરીથી કવર નથી કરતો. આ સાથે આ ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે. તમે બધાએ મને 1 કલાક ઉપર શાંતિથી સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે હરે, હરે રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બાળા લઈ થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. તમને બધાને દંડવત પ્રણામ મારા. આ જાજરા માયાનો પંજો પડે એની પહેલા હાથમાં બીડ બેગ લઈ લો. હમણાં બધા કામ યાદ આવવા માંડશે, ભાગવા માંડશો બધા. વેલકમ પ્રવીણા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સૌ